संवृत श्री पुरुषोत्तम वदनानलावतार सर्वान्नाय संचार वैष्णवान्नाय प्राचुर्य प्रकार श्री बिल्व मंगलाचार्य सांप्रदायिकार्पित साम्राज्यासन अखंड भूमंडलाचार्य चक्रचूड़ामणि विद्यावाचस्पति दश दिगंत विजयी श्रीपादवत प्रतिपद मणिवर भावांशुभूषिता मूर्ति पदवाद्य प्रमाण पारावार पारीण भक्ति मार्गाज्य मार्तंड षड्दर्शन व्याख्यान सिंहासनाधीश्वर श्रीराजाधिराज शुद्धाद्वैत पुष्टि मार्ग प्रवर्तक आचार्य वर्य जगद्गुरु श्रीमद वल्लभाचार्य महाप्रभु विजयते सदाम विजयते सदाम विजयते तमाम श्रीवल्लभाधीश की जय। जगद्गुरु श्रीमद वल्लभाचार्य पीठाधीश्वर अनंत श्री विभूषित वैष्णवाचार्य परम पूज्य 108 श्री व्रजेश कुमार जी महाराज श्रीनी अध्यक्षता में व्रजधामना सोलमा पाटोत्सवना उपलक्ष में आयोजित भक्त कवि दयाराम भाई कृत भक्ति पोषण रसपान महामहोत्सव में सर्वे वल्लभीय वैष्णवनु व्रजधाम परिवार अने व्रजधाम समिति हृदयपूर्वक हार्दिक स्वागत करे छे। गत 16 वर्ष थी पूज्य महाराष्ट्रीय अध्यक्षता में आ परंपरा रही छे कि दर वर्षे प्रभुचरण श्री गोकुलेश प्रभुचरण नो प्रागट्य उत्सव अने भक्तिधाम नो पाटोत्सव ना उपलक्ष में पुष्टि मार्ग ना नीत नवीन विषय पर आज परिवार ना आचार्य बालको द्वारा वचनामृत नो आपने सौ ने अलभ्य लाभ मिली रह्यो छे। तो सर्वप्रथम मुख्य मनोरथी अने संपूर्ण मनोरथी ने विनंती करीश के मंच पर आवी पोथी पूजन करशो अने पूज्यश्री ने माल्यार्पण करशो। आ समग्र महामहोत्सवना संपूर्ण मनोरथी छे परम भगवदीय श्री अमिताबेन दिनेश भाई शाह तथा परम भगवदीय श्री नैनाबेन सुरेश भाई शाह अने मुख्य मनोरथी परम भगवदीय लोपाबेन चंद्रेश भाई पटेल उदय भाई शाह यूएसए थी निकुंजबेन धीरू भाई शाह अने गौरीबेन फूलचंद भाई पटेल तेओ सर्वे पोथीनु पूजन करशे अने पूज्यश्रीने त्यारबाद माल्यार्पण करशे। गोवर्धननाथ की जय। श्रीवल्लभाधीश की जय। श्रीवल्लभाधीश की जय। हवे पोथीजीनी आरती माटे संपूर्ण मनोरथी अने मुख्य मनोरथी मंच पर थी आरती नो लाभ लेशे। परम कृपाल श्री वल्लभ नंदन करत कृपा निज हस्त माथे। परम कृपाल श्री वल्लभ नंदन करत कृपा निज हस्त माथे। जे जन शरण आय अनु सरही गही सौंपत श्री गोवर्धन नाथ।
करत कृपा निज हस्त दे माथे परम उदार चतुर चिंता राखत भव धारा बहु जात भज कृष्ण दास काज सब सरही जो जाने श्री विठल नाथ करत कृपा निज हस्त दे माथे परम कृपाल श्री वल्लभ नंद करत कृपा निज करत कृपा निज करत कृपा निज हस्त दे माथे श्री वल्लभ की जय। जगद्गुरु श्रीमद् वल्लभाचार्य पीठाधीश्वर अनंत श्री विभूषित वैष्णवाचार्य परम पूज्य 108 श्री व्रजेश कुमार जी महाराज श्री नी सर्वाध्यक्षता में गत 16 वर्ष थी अने हर वर्षे व्रजधामना पाटोत्सवना उपलक्ष्य में पुष्टि मार्गना नीत नवीन विषय साथ वचनामृतनी रसधारा अहींयाथी वही रही है અને આપ સર્વે લાભાન્વિત થઈ રહ્યા છો। આ વર્ષે વિશેષ દયારામભાઈ કૃત ભક્તિપોષણ રસપાન મહામહોત્સવ અને પૂજ્યપાદ ગોસ્વામી 108 શ્રી યદુનાથજી મહોદયશ્રીની મધુર વાણી ગત 2 દિવસથી પૂજ્યશ્રીની મધુર શૈલીમાં આપણે સૌ લાભાન્વિત થઈ રહ્યા છીએ ત્યારે કથાસત્રના આજે 3 દિવસે સર્વે મનોરથી અને ઉપસ્થિત સર્વે વૈષ્ણવ વતી પૂજ્યશ્રીને વિનંતી કરીએ કે આપશ્રીની મધુર વાણીથી આપણને સૌને કૃતાર્થ કરે પૂજ્યશ્રી। નમો ભગવતે તસ્મૈ કૃષ્ણાયાદ્ભુત કર્મણે રૂપ નામ વિભેદેન જગત ક્રીડતિ યોયત प्रभुर नंद कुमारो में स्वामिनी वृषभानुजा कृतार्थो हम कृतार्थो हम कृतार्थो हम न संशय चिंता संता हंता ज्ञानांजन शरणं
गुरु बोलिए श्री गोवर्धननाथ की जय श्री वल्लभाधीश की जय श्री गिरिराज धरण की जय श्याम सुंदर श्री यमुने महारानी जी की जय श्री गोसाई जी परम दयाल की जय श्री गोपाल लाल प्यारे की जय हे गोपाल राधे कृष्ण गोविंद गोविंद गोपाल राधे कृष्ण गोविंद गोविंद हे गोपाल राधे कृष्ण गोविंद गोविंद गोपाल राधे कृष्ण गोविंद गोविंद हे गोपाल राधे कृष्ण गोविंद गोविंद गोपाल राधे कृष्ण गोविंद गोविंद हे गोपाल राधे कृष्ण गोविंद गोविंद गोपाल राधे कृष्ण गोविंद गोविंद हे गोपाल राधे कृष्ण गोविंद गोविंद गोपाल राधे कृष्ण गोविंद गोविंद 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 हे गोपाल राधे कृष्ण गोविंद गोविंद गोपाल राधे कृष्ण गोविंद गोविंद गोपाल राधे कृष्ण गोविंद गोविंद हे गोपाल राधे कृष्ण गोविंद गोविंद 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 हे गोपाल राधे कृष्ण गोविंद गोविंद हे गोपाल राधे कृष्ण गोविंद गोविंद हे गोपाल राधे कृष्ण गोविंद गोविंद गोपाल राधे कृष्ण गोविंद गोविंद हे गोपाल राधे कृष्ण गोविंद गोविंद गोपाल राधे कृष्ण गोविंद गोविंद हे गोपाल राधे कृष्ण गोविंद गोविंद हे गोपाल राधे कृष्ण गोविंद कृष्ण गोविंद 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 गोविंद हे गोपाल राधे गोवर्धननाथ की जय
विराजमान भूदेव वृंद, आ दिव्य उत्सव नी अंदर प्रभुए जेने निमित्त बनाया अने पोतानो कृपा कलश जेनी ऊपर ढोळ्यो अने संपूर्ण मनोरथी रूपे जोड़ाया एवा परम भगवदीय अमिताबेन दिनेश भाई अने बीजी पण बधाई छे, आजे एमनी मेरेज एनिवर्सरी पण छे, एनी पण खूब बधाई एमने आपीए छे। नैनाबेन सुरेश भाई, आ दिव्य उत्सव नी अंदर जोड़ायेला बधा ज मुख्य मनोरथी, शुभेच्छक मनोरथी एवं दूर दूर थी आ भक्ति पोषणना माध्यम थी पोताना हृदयना भावने पोषित करवा माटे आवेला मारा सर्वे आत्मीजनों, पूज्य पितृचरणनी अध्यक्षतामां आपणा वजधामने 16मा पाटोत्सव निमित्ते दयाराम भाई कृत भक्ति पोषणनुं दर्शन आपणे करी रह्या छे। अने जुओ, आ भक्तिनुं पोषण आपवावाळुं ग्रंथ छे। અને પોષણ કોને કહેવાય, પોષણ કઈ રીતે અપાય? તો કહેવાય ઘણીવાર ભોજન આપીને પણ પોષણ અપાય અને ઘણીવાર દવા આપીને પણ પોષણ અપાય। વાત સાચી કે ખોટી? જ્યારે વ્યક્તિને જરૂરત હોય ત્યારે ભોજન દ્વારા પણ પોષણ મળે, પણ જ્યારે સ્વાસ્થ્ય થોડું બગડેલું હોય તો દવા આપીને પણ પોષણ આપવું પડે કે નહીં? હા કે ના તો પાડો। પણ જ્યારે ભોજન મળે તો બધાને ગમે છે, પણ દવા મળે તો ગમતું તો પણ લેવી બહુ સરસ। ઘણીવાર સ્વાસ્થ્ય અનુકૂળ ન હોય તો આ દેહના પોષણ માટે દવા પણ પ્રભુ આપે છે। પણ જુઓ, બે વસ્તુ બહુ મહત્વની છે। જ્યાં સુધી દેહ અનુકૂળ છે ભોજન દ્વારા પોષણ મળે, અને જ્યારે દેહ સ્વસ્થ નથી તો દવા દ્વારા પણ પોષણ આપવું પડે, અને દેહ સ્વસ્થ નથી ખબર ક્યારે પડે? તો કહેવાય કે માંદો માણસ છે એનું સૌથી મોટું લક્ષણ શું, કે એને મીઠાઈ ખવડાવો અને કડવી લાગે તો સમજી લેવાનું એ માણસ માંદો છે। અને એમ ભગવત સત્સંગ, ભગવત સેવામાં જ્યારે રુચિ ઓછી થવા લાગે ત્યારે માનવાનું કે આ રોગ લાગુ પડ્યો। પણ હંમેશા કહેતો હું ને કે બે પ્રકારના બીમાર હોય, એક એ બીમાર કે જે બીમાર છે અને કબૂલ પણ કરે છે કે હું બીમાર છું, અને બીજા કેટલાક બીમાર એવા છે જે છે તો બહુ સિરિયસ પણ પોતાને માંદા માનવા તૈયાર। હવે જે વ્યક્તિ એમ સ્વીકાર કરે કે હું બીમાર છું તો કોઈ પણ ડોક્ટર એનો ઈલાજ કરી શકે, પણ આપણે એવા બીમાર છીએ જે છે તો માંદા પણ માંદા છીએ એ માનવા તૈયાર। બહુ સરસ! તો મોટામાં મોટો કોઈ ડોક્ટર આવે તો પણ આવીને એનું શું કરી લેવાનું છે કે જે પોતાને બીમાર સ્વીકારવા તૈયાર નથી। અને સ્વસ્થ થવાની સૌથી પહેલી શરત એ છે કે મને બીમારી છે એ સ્વીકાર જીવ કરે। કોઈ રોગ લાગુ પડ્યો છે જ્યારે એ સ્વીકાર કરે ને, એ દિવસથી આપણા સ્વસ્થ થવાની સંભાવનાઓ જાગૃત થઈ જતી હોય છે, પણ આપણે એ સ્વીકારવા તૈયાર હોતા નથી, અને એટલા માટે આપણો રોગ પણ મટી શકતો નથી। તો જુઓ, આ દયારામભાઈના જે ચંદ્રાવડા છે ને ભક્તિ પોષણ, એમાં કેટલીક વસ્તુ મનને રુચિકર લાગે એવી ભોજન જેવી પણ છે અને કેટલીક આકરી દવા જેવી પણ છે। તો આ બંને દ્વારા આપણું પોષણ થઈ રહ્યું છે, બંને દ્વારા આપણું પોષણ થઈ રહ્યું છે। તો આપણે કાલ સુધી કેટલા દર્શન કર્યા? 18। અને હું રોજ પૂછતો રહીશ, મને ખબર પડે ને કેટલા બેઠા હતા અને કેટલા હાજર હતા। તો 18 સુધી આ ચંદ્રાવડાનું ગાન આપણે કર્યું, તો આજે 19, 20, 21, 22 અને 23 આ 5 ચંદ્રાવડાનું ગાન એક સાથે કરીશું અને પછી એનું દર્શન કરીશું। તો ભાવથી અને પ્રેમથી એવું ચિંતન કરે મનમાં, મોર મુકુટ શિર તિલક કુંડલ નખ વેસર ચિબુકલ સોહાર, સોહે કહો શુભ મુકાવન માળ, કહી કર કહી મુરલી રસા
कृपाल से हो श्री कृष्ण कृपाल दक्षिणे नववामे स्वस्तिक अष्टकोण जम्बूफलम् पवित्रध्वज ऊर्ध्वरेखा विख्यात ख्याते अंकुश अंगुज मच्छव्योम कलश इंद्र धनु ने अर्ध सोम त्रिकोण गोपद षटदश ध्यान नित्य करे निहाय पद दान सेवो श्री सेवो श्री कृष्ण कृपाल परस्पर जानु वड़क्यूर त्याने मचित प्रभु मार नित्य देवु संसार मा साक्षी बदेवु जगत जाने राखे त्रिकम शोताड़ी सेवो श्री कृष्ण कृपाल सेवो श्री कृष्ण कृपाल अन्य साधने श्रेय आप
सेवा आनंद उभय माटे भजना मुख्य सेवन ते सुखी प्रभु परवा लोक वेदना ताप नव हरवा पूजा के चाले श्रुति प्रमाण सेवा तेज ચંદ્રવાડાની અંદર સ્મરણ ભક્તિનું વર્ણન કરતા દયારામભાઈ કહી રહ્યા છે કે નટવર છબી નંદલાલની એવું ચિંતન કરે મન માય મોર મુગુટ શિર તિલક કુંડલ નકવે સર ચિબુક સોહાય. વર્ણન કરતા પ્રભુના સ્મરણનું સ્મરણ ભક્તિનું વર્ણન કરે છે અને સ્મરણ ભક્તિનું વર્ણન કરતા કહી રહ્યા છે કે પ્રભુનું ધ્યાન પ્રભુનું સ્મરણ કઈ રીતે કરવું અને પ્રભુના સ્મરણનો પ્રકાર બતાવતા કહે છે કે નેત્ર બંધ કરીને પ્રભુનું સ્મરણ કરીએ કેવી રીતે કે નટવર છબી નંદલાલની એવું ચિંતન કરે મન માય મોર મુગુટ શિર તિલક કુંડલ નકવેસર ચિબુક સોહાય. પ્રભુના સ્વરૂપનું વર્ણન કરતા કહે છે કે જ્યારે પ્રભુનું સ્મરણ કરીએ તો જુઓ એક હોય છે પ્રભુને યાદ કરવા અને એક હોય છે સ્મરણ કરવું. તો યાદ કરવા અને સ્મરણ કરવા બંનેમાં શું ભેદ? આપણે પ્રભુને યાદ કરવા પડે છે પણ સ્મરણ કરવું કોને કહેવાય? જુઓ જેને ક્યારે પણ મળ્યા ન હોઈએ, જ્યાં જેનો અનુભવ ન હોય, જેના માટે પ્રીતિ કે આશક્તિ ન હોય, ને જ્યારે પ્રયત્ન કરીને એનું સ્મરણ કરવાનો પ્રયત્ન કરીએ ત્યારે એને કહેવાય એને યાદ કરી રહ્યા છે. પણ જેની અનુભૂતિ આપણે કરી હોય, જેના સાનિધ્યનું સુખ આપણે લીધું હોય અને જેના સન્નિધિમાં રહીને એની કૃપાનો અનુભવ કર્યો હોય, ને જ્યારે એ સામે હાજર ન હોય અને એક એક ક્ષણ એ અનુભૂતિ જે આપણે કરી હતી એનો ભાવ હૃદયમાં જાગૃત થવા લાગે એને કહેવાય છે સ્મરણ. જુઓ યાદ આપણને ક્યારે આવે? જ્યારે કોઈ આપણને બીજું કોઈના માટે બહુ વર્ણન કરે, બહુ સંભળાવે અને એના ગુણો કોઈ બીજાના મુખેથી સાંભળીને આપણને એની સ્મૃતિ આવે એને કહેવાય યાદ. પણ આપણા પોતાના અનુભવને આધારે એની સ્મૃતિ આવે એને કહેવાય છે સ્મરણ. સમજાય છે શું કીધું? જ્યારે જ્યારે આપણે કોઈને યાદ કરતા હોઈએ છીએ તો યાદ કોના આધારે કરીએ છીએ? કે જ્યારે આપણે એની વાતો કોઈના મુખે સાંભળી, એની કૃપાના અનુભવો કોઈના મુખે સાંભળ્યા અને કોઈના મુખે સાંભળી આપણને જ્યારે એનું સ્મરણ થાય છે, જ્યારે એની સ્મૃતિ આવે છે તો એને કહેવાય છે યાદ. પણ આપણે કોઈ બીજાના અનુભવે નહીં, પોતાના જ અનુભવે જ્યારે એનું સ્મરણ કરીએ છીએ ત્યારે એને કહેવાય છે સ્મરણ. યાદમાં બીજાનો અનુભવ મુખ્ય હોય છે અને સ્મરણમાં આપણો અનુભવ મુખ્ય હોય છે. અને કહે છે કે પ્રભુ કેવા છે? બોલે નટવર છબી નંદલાલની. અને નટવત છબી પ્રભુની છે. નટ એટલે શું? જે અનેક અનેક ખેલ કરવાવાળો હોય, અનેક અનેક પ્રકારની લીલાઓ કરવાવાળા હોય. અને વેણુગીતમાં પણ મહાપ્રભુજી કહે છે ને કે પ્રભુ નટવત પણ છે અને વરવત પણ છે. અને નટવત લીલા કરીને ભગવાન પોતાના જીવોના મનને હરણ કરવાવાળા છે. અને કહે છે પ્રભુ કેવા છે? કે એવું ચિંતન કરે મન માય મોર મુગુટ શિર તિલક કુંડલ નકવેસર ચિબુક સોહાય. દર્શન કરીએ કે પ્રભુના મસ્તક ઉપર સુંદર મોર મુગુટ છે, શિર પર સુંદર તિલક છે. અને પ્રભુના મસ્તક ઉપર જે તિલક છે એ શું છે?
આપણે ત્યાં કહેવાય ને કે આપણે જે મસ્તક પર ધારણ કરીએ છીએ એ તિલક શું છે? બોલે પ્રભુના ચરણારવિંદનું ચિહ્ન. પણ જ્યારે પ્રભુ પોતાના મસ્તક ઉપર ધારણ કરે છે એ શું છે? બોલે શ્રી રાધાજીના ચરણારવિંદનું ચિહ્ન. અને પ્રભુ જ્યારે એ રાધાજીના ચરણારવિંદનું ચિહ્ન પોતાના મસ્તક ઉપર ધારણ કરે છે ત્યારે પ્રભુને લાગે કે હવે મારા શૃંગાર પૂર્ણ થયા. પ્રભુ કહે છે કે હું ભલે કેટલાય શૃંગાર કરું પણ જ્યાં સુધી રાધાજીના ચરણ મારા મસ્તક પર ના આવે ત્યાં સુધી મારા શૃંગાર અધૂરા રહે છે. પ્રભુ કહે છે કે હું તો પેલા કાગળની જેમ છું કે જેમાં ગવર્મેન્ટની મોહર લાગે ને ત્યારે એ દસ્તાવેજ બને. તો એમ જ્યાં સુધી હું છું તો છું એમને એમ, પણ જ્યારે રાધાજીના ચરણારવિંદની છાપ મારા મસ્તક ઉપર આવે ત્યારે લાગે કે હવે ગવર્મેન્ટનો સિક્કો વાગ્યો. અને એટલા માટે પ્રભુના મસ્તક ઉપર જે રાધાજીના ચરણ છે એનું પણ ચિંતન કરીએ. અને કહ્યું સોહે કૌસ્તુભ મુક્તા વનમાલા. પ્રભુના હૃદયમાં કૌસ્તુભ મણિ છે. શું છે? કૌસ્તુભ મણિ પણ છે અને મુક્તા માલા પણ છે. જો આ કૌસ્તુભ મણિ જે પ્રભુ હૃદયમાં ધારણ કરે છે એ શું છે? શ્રી મહાપ્રભુજી કહે છે પોતાના જેટલો પણ નિજ પરિકર છે, પોતાના જેટલા પણ અંતરંગ જીવો છે, એ અંતરંગ જીવોને પ્રભુ આ કૌસ્તુભ મણિ રૂપે સદા પોતાના હૃદય ઉપર રાખે છે. અને કહેવાય પ્રભુના કંઠમાં એક મુક્તા માળા પણ છે. મુક્તા માળા કોને કહેવાય? બોલે મોતીઓની માળા. મુક્તા માળા કોને કહેવાય? મોતીઓની માળા. અને આ મોતીઓની માળા કેવી છે? તો શ્રી મહાપ્રભુજી કહે છે આ મોતીઓ એવા છે કે એમાંથી એક પણ મોતીમાં છિદ્ર નથી, અને આ મોતી કોઈ પણ દોરાથી બંધાયેલા નથી. આ પ્રભુના કંઠમાં જે મોતીની માળા છે એ મોતીની માળા કેવી છે કે જેમાં એક પણ મોતીમાં છિદ્ર નથી અને એક પણ મોતી એ દોરીથી પરોવાયેલા નથી. હવે એવી માળા તમે ક્યાંય જોઈ છે? તો પ્રભુ એમના કંઠમાં ધારણ કરે છે એ મુક્તા માળા કેવી છે કે જેમાં મોતીની અંદર છિદ્ર હોય તો પરોવાય કે ન પરોવાય? હા કે ના? તો પાડો. અને અંદરથી દોરો પસાર કરવામાં આવેલો હોય તો જ માળા બંધાય કે ન બંધાય? પણ પ્રભુએ પોતાના કંઠમાં જે આ મોતીઓની માળા રાખી છે એ મોતીઓની માળા એવી છે કે જેમાં એક પણ મોતીમાં છિદ્ર નથી અને એક પણ મોતી દોરીથી બંધાયેલા નથી. તો મહાપ્રભુજી કહે કે આ મુક્તા માળા જે પ્રભુએ હૃદયમાં ધારણ કરી છે એ કોણ છે? બોલે એ બધા પેલા મુક્ત જીવો છે. અને જે મુક્ત જીવો છે એમને પ્રભુએ એમના હૃદય પાસે રાખ્યા છે. અને પ્રભુના હૃદય પાસે જીવ ક્યારે આવી શકે કે જ્યારે એની અંદર કોઈ છિદ્ર રહ્યું ન હોય યા સંસારના દોરાથી બંધાયો ન હોય તો જે પ્રભુના હૃદય પાસે આવી શકે. અને આ મોતીઓ કેવા છે? જે મુક્તા છે. અને મુક્તા એટલે મુક્ત જીવો કે જેનાથી સંસારના બંધનો છૂટી ગયા છે, સંસારના બંધનો જેને બાંધી શક્યા નથી એવા મુક્તા જ મોતીઓની માળા આપે કંઠમાં ધરી. અને એવા મોતી જેમાં કોઈ છિદ્ર નથી. અને કહેવાય કે જે જીવોમાં કોઈ છિદ્ર રહ્યા ન હોય યા પ્રભુ જેને હૃદયથી લગાવે પછી એમાં કોઈ છિદ્ર રહી ન શકે. પ્રભુના કંઠ સુધી એ આવી શક્યા કે જે જીવો આ સંસારના દોરાથી બંધાયા નથી યા પછી કહી શકાય કે પ્રભુ જેને હૃદયથી લગાવે પછી સંસારની દોરો એને ક્યારે બાંધી શકતી નથી. અને એવા જીવો પ્રભુના કંઠમાં છે એનું સ્મરણ કરવાની વાત કરે છે. અને કહ્યું સોહે કૌસ્તુભ મુક્તાવન માળા કિંકળી કરગ્રહી મુરલી રસાલ પીતાંબર કટી મેખલા સોહે નુપુર નકશિક્ષુ છબી મનમોહે. અને પ્રભુના આખા શ્રીઅંગના આપણને દર્શન કરવાની વાત કરે છે. કારણ કે જુઓ આ મનને જ્યાંથી રસ મળે ને મન ત્યાં લાગે છે, મનને જ્યાંથી સુખ મળે મન ત્યાં લાગે છે. માટે પ્રભુના આખા સ્વરૂપનું ચિંતન કર્યું અને ચિંતન કરીને એનું સ્મરણ કરવાની વાત આપણને કરી. અને એ જ સ્મરણ ભક્તિ છે વાત કરી, પ્રભુના શ્રીઅંગનું વર્ણન કર્યું. અને હવે આગળ 20માં ચંદ્રવાળાની અંદર પ્રભુના ચરણારવિંદનું વર્ણન કરે છે. અને ચરણારવિંદનું વર્ણન કરતા કહે છે સોળ ચિહ્ન પદ પંકજે દક્ષિણે નવવાને સાધ સ્વસ્તિક અષ્ટકોણ જંબુફલ પવિધ્વજ ઉધ્વરેખા ખ્યાતે
આગળ દક્ષિણે નવવાને સા આ સાઈડ થી આવત રોજો આવે છે સોળ ચિન્હ પદ પંકજે સ્વસ્તિક અષ્ટકોણ જંબુ ફળ યવવિધ્વજ ઉર્ધ્વરેખા ખ્યાતે અંકુશ અંબુજ મત્સ્યો કરશ ઇન્દ્ર ધરમ ને અર્ધ સોમ ત્રિકોણ ચંદ્રવાડાની અંદર એમ કહે છે કે જુઓ આનું નામ જ છે ચંદ્રવાડાનો સંખ્યા કઈ છે 20 કયો ક્રમ છે 20 અને કહેવાય ને 20 પણ અલગ અલગ રીતે આપણા જીવનમાં આવે છે કહેવાય કે જ્યારે વિષયોમાં 20 આવી જાય તો એ આશક્તિ થઈ જાય કર્મમાં જ્યારે 20 આવે તો એ કામના થઈ જાય વિચારોમાં 20 આવે ત્યારે અહંતા થઈ જાય અને જ્યારે કોઈના સંગાતમાં વિષ આવે ત્યારે એ મમતા થઈ જાય તો એમ આ વિષ યેન કેન પ્રકારેણ આપણા જીવનમાં આવતું હોય છે તો કહેવાય એ વિષથી બહાર કેવી રીતે નીકળવું બોલે એના દ્વારા જ નીકળી શકાય જેણે વિષનો નિગ્રહ કર્યો હોય તો એ વિષથી લબોલબ ભરેલા એ કાલિયનો નિગ્રહ પ્રભુએ કેવી રીતે કર્યો પોતાના ચરણ પધરાવીને માથે કેવી રીતે અને એટલા માટે અહીંયા દયારામભાઈ કહે છે કે જ્યારે જ્યારે પણ જીવનમાં વિષ આવે ને જો વિષ છે ને આપણા દેહમાં પણ આવી શકે આપણા મનમાં પણ આવે આપણી ઇન્દ્રિયોમાં પણ આવે ક્યાંથી વિષ આપણી અંદર પ્રવેશ કરી જાય છે એ આપણને ખબર નથી પડતી અને કહેવાય જ્યારે જ્યારે પણ જીવનમાં વિષ આવે અને વિષ ચાહે ઈર્ષા રૂપે હોય ચાહે ક્રોધ રૂપે હોય ચાહે દ્વેષ રૂપે હોય ચાહે કુભાવ રૂપે હોય ચાહે અભાવ રૂપે હોય આ બધા વિષ છે અને કોઈ પણ રીતે વિષ આપણી અંદર આવ્યો ચાહે ઈર્ષા રૂપે ચાહે કોઈના દ્વેષ રૂપે ચાહે કોઈના દ્રોહ રૂપે હવે કોઈનાથી દ્રોહ કર્યો કોઈનાથી દ્વેષ કર્યો કોઈનાથી ઈર્ષા કરી તો વિષ આવ્યું કોની અંદર બોલો તો તમે કોઈનાથી દ્વેષ કર્યો કોઈનાથી ઈર્ષા કરી કોઈનાથી રાગ કર્યો અને કોઈનાથી બી રાગ કર્યો તો વિષ આવ્યો ક્યાં તો હેરાન કોને કરશે આપણે તો કોઈ પણ રીતે જ્યારે વિષ આપણી અંદર આવે છે તો એ વિષ તો એનું કામ કરવાનો છે વિષ તો એની અસર બતાવવાનો છે પણ અહીંયા દયારામભાઈ કહે છે કે જ્યારે જ્યારે પણ જીવનમાં વિષ આવે તો પ્રભુના ચરણારવિંદનું ચિંતન કરજો અને પ્રભુના ચરણારવિંદ કેવા તો વર્ણન કરતા કહે છે કે સોળ ચિન્હ પદ પંકજે દક્ષિણે નવ વામે સાત એટલે જ્યારે જ્યારે પણ જીવનની અંદર વિષ આવવા લાગે અને જ્યારે જ્યારે પણ જીવનમાં વિષ આવે તો કહેવાય છે કે ઠાકોરજીના આ બંને ચરણારવિંદના જે સોળ ચિહ્નો છે એનું વારે વારે રટન અને સ્મરણ કરજો અને એ ચિહ્નો કેવા છે બોલે દક્ષિણ એટલે કે જમણા ચરણમાં કેટલા બોલે 9 અને વામ ચરણમાં 7 અને આ 16 ચિહ્નોનું નિત્ય સ્મરણ કરવાની વાત આપણને દયારામભાઈ કરે છે આ ચિહ્નો કયા કયા છે તો કહે છે સ્વસ્તિક અષ્ટકોણ જંબુફળ યવ પવિ ઇત્યાદિ બધા ચિહ્નોનું વર્ણન કરીને આપણને બતાવે છે કે ભાઈ કે જ્યારે સ્વસ્તિકનું ચિંતન કરો બધી દિશાઓની અંદર જય થાય અષ્ટકોણ છે એ પણ એ જ રીતે કાર્ય કરે જંબુફળ યવ પવિ ધ્વજ જે ધ્વજનું ચિંતન કરે એની ધજા સર્વત્ર ફરકે ઉર્ધ્વરેખા અંકુશ
અને અંકુશનું ચિંતન આપણે કહીએ ને એક મદમત્ત ગજરાજ હોય કે જે કોઈના પણ કંટ્રોલમાં ન આવે અને કોઈનાથી પણ કાબૂમાં આવે એમ ન હોય, પણ ઉપર બેસેલો મહાવત જ્યારે અંકુશ લગાવે તો ગજરાજ પણ કંટ્રોલમાં આવે છે કે નહીં? તો કહેવાય કે આપણું આ મન કેવું છે એ બી ગજરાજની જેમ છે, મદોન્મત્ત પેલા હાથીની જેમ છે. જ્યારે હાથી મદમાં આવી જાય તો કેટલાય ઘરને ઉખેડી નાખે, કેટલાય મકાનોને તોડી નાખે, તો આપણા મનની શક્તિ અને મનની દશા પણ એવી છે. ને જ્યારે આપણું મન આપણા જ કંટ્રોલમાં ન હોય, જ્યારે આપણું મન આપણે જ નિગ્રહ કરતા ન હોઈએ, તો પછી આપણે બીજાને કંટ્રોલ કેમ કરી શકાય? તો કહેવાય જ્યારે જ્યારે પણ મન ઉદ્વિગ્ન થાય, મન ઉપર આપણો કાબુ ન રહે, ત્યારે ત્યારે પ્રભુના ચરણમાં રહેલા આ અંકુશના ચિહ્નનું સ્મરણ કરવું. અને અંકુશના ચિહ્નનું સ્મરણ આપણે કરીએ છીએ તો આપણું મન નિગ્રહ થાય છે. અને એટલા માટે તો ગોપીઓ પણ કહે છે ને કે પ્રભુના ચરણારવિંદ કેવા છે? પ્રણત કામદમ પદ્મજાર્જિતમ ધરણી મંદનમ ધ્યેય માપદિ. પ્રભુના ચરણ કેવા છે? બોલે વિપત્તિના સમયમાં ધ્યાન કરવા યોગ્ય. કેવા છે? બોલે વિપત્તિના સમયમાં ધ્યાન ધરવા યોગ્ય કંઈક હોય તો પ્રભુના ચરણારવિંદ છે. અને હું જીવનમાં હંમેશા મારા પ્રવચનમાં કહેતો હોઉં છું કે જ્યારે જ્યારે પણ જીવનમાં વિપત્તિ આવે તો વિપત્તિમાં શું કરવું? બોલે પ્રભુના ચરણોનું ચિંતન. શું કરવાનું? જરા ભાવથી બોલો તો ખરા. જો હું કાયમ મારા પ્રવચનમાં એક વસ્તુ ખાસ કહેતો હોઉં છું કે વિપત્તિ યા સંકટનો સમય ચાલતો હોય અને વિપત્તિના સમયમાં યદી વિપત્તિઓનું યા ચિંતાઓનું ચિંતન કરો ને તો જીવનમાં ચિંતાઓ વધે, અને પ્રભુના ચરણોનું ચિંતન કરો તો ચિંતાઓ ઘટે. શું કીધું મેં? ફરી એકવાર, જ્યારે જ્યારે પણ જીવનમાં કષ્ટો આવે, જીવનમાં તકલીફો આવે, જીવનમાં સમસ્યાઓ આવે, અને એ વખતે યદિ ચિંતાઓનું ચિંતન આપણે કરીએ તો ચિંતાઓ વધે છે, અને પ્રભુના ચરણાઓનું ચિંતન કરીએ છે તો ચિંતાઓ ઘટે છે. શું કીધું? ફરી કાળ બોલજો. જ્યારે જ્યારે જીવનમાં ચિંતાઓ આવે છે એ વખતે ચિંતાઓનું ચિંતન કરીએ તો ચિંતાઓ, અને એ વખતે જો પ્રભુના ચરણોનું ચિંતન કરીએ તો ચિંતાઓ. સાચે સાચું બોલજો, જ્યારે ચિંતાઓ આવે છે તો ચિંતન વધારે કોનું થાય છે? પ્રભુના ચરણોનું કે ચિંતાઓનું? ને જ્યારે જ્યારે પણ ચિંતાઓનું ચિંતન અધિક કરો છો તો ચિંતાઓ વધે છે કે ઘટે છે? વધે છે. બધું જાણીએ છે તો એ ચિંતાઓ કરવાનો મુક્તા બહુ સરસ. તો કહેવાય જ્યારે જ્યારે પણ ચિંતાઓ આવે છે તો ચિંતાઓના સમયમાં ચિંતાઓનું ચિંતન છોડી જ્યારે પ્રભુના ચરણોનું ચિંતન કરીએ, કૃષ્ણનું ચિંતન કરીએ, તો ક્યારે પણ કોઈ ચિંતા આપણને પરેશાન કરતી નથી. અને દયારામભાઈ પણ કહે છે ને કે જ્યારે પ્રભુના ચરણારવિંદનું ચિંતન કરી લીધું, પ્રભુના ચરણોનો આશ્રય કરી લીધો, પછી એને કોઈ ચિંતા રહેતી જ નથી. ચિંતા આવે છે ક્યારે? જ્યાં સુધી એમ માનીએ છીએ કે બધું મારા હાથમાં છે અને હું કરું છું ત્યારે. જ્યારે બધું પ્રભુના ચરણોમાં સોંપી દો પછી કોઈ ચિંતા આવી શકે? અને એટલા માટે તો દયારામભાઈ કહે છે કે જીવ તો સિદ્ધને ચિંતા કરે, કૃષ્ણને કરવું હોય તે કરે. અને એ વસ્તુ સમજાઈ જાય તો જીવનમાં ઘણું બધું સરળ થઈ જાય. ચિત્ત તો સિદ્ધને ચિંતા કરે, જીવ તો સિદ્ધને કૃષ્ણ કરવું હોય તે કરે, કૃષ્ણ કરવું હોય તે કરે. ચિત્ત તું સિદ્ધને ચિંતા કરે, જીવ તું સિદ્ધને ચિંતા કરે, કૃષ્ણ કરવું. શા માટે ચિંતા કરે છે? ચિંતા કરવાનો અધિકાર એનો છે કે જેના હાથમાં એટલું સામર્થ્ય હોય કે જીવનમાં આવા વાળી ઘટનાઓને જે બદલી શકતો.
चिंता करवानो अधिकार एने छे कि जे चिंता करवा मात्र थी वस्तु ने टाळी शकतो होय। जयराम भाई कहे छे कि हे जीव, तारा चिंता करवाती नथी वस्तु जे थई गई छे बदलवानी, न तारी चिंता करवाती जे आवा वाडू छे ए नथी टळवानु, तो चिंता करवानो तारो अधिकार कई वात उपर छे? तारा हाथ मां कईक होय तो तू चिंता करे समझ मां आवे, जे वस्तु गई पाछी बदलवानो तारो अधिकार नथी, जे वस्तु हाथ मां आवी नथी एने अंदर फेरफार करवानो तारो जारे अधिकार नथी, तो तारा चिंता करवाथी के न करवाथी शुं फरक पड़वानो छे? आ दुनिया जेम वर्षोथी चालती हती एम ने एम चालती रहेशे, तारा होवाथी के न होवाथी, तारा कई करवाथी के न करवाथी आ दुनिया मां कई फरक पड़वानो नथी। माटे कई करवुं छे तो कृष्णना चरणारविंदनुं चिंतन कर, कारण के असंभव ने संभव करवा वाला प्रभु छे, अशक्य ने शक्य करवा वाला प्रभु छे। अने एटला माटे तो दयाराम भाई कहे, बधा जोडे गाजो, कारज शूसरे तू अंतर उद्वेग धरे थी, कारज शूसरे धनी नो अंतर उद्योग करे तेथी कारज शू सरे। बोले तू एम माने छे के तू प्रयत्न करे छे ने प्रयत्न करीने तू वस्तु ने बदली लईश, अने इतला माटे ज कार्य थवा वाळू पण अटके छे। धनी नु धार्यो मन सुबो, अरमादिक शू न करे केवाने के आ जगत मां प्रभु जे अरे धारे अने प्रभु नक्की करे पछी एना माटे कई असंभव नथी। सुदासी पण वर्णन करे छे ने के जारे पेलो शिकारी शिकार करवा माटे वन मां गयो अने शुं जोयुं, एक झाड़नी उपर कबूतरे एना नाना नाना बच्चाओने मूक्या छे, अने पोते क्यांक बहार गयुं छे, अने आ शिकारीनी दृष्टि पेला कबूतरना बच्चा उपर पड़ी, ने ज्यां पोतानुं तीर कामटुं काढीने अने ए बच्चानी उपर निशान लगाव्युं, एनी मां उड़ती उड़ती आवी सामेना वृक्ष उपर बेसी गई, चीसो पाड़वा लागी कि मारा बच्चाने न मारो, मारा बच्चाने न मारो, पण नीचे काळ आवीने उभो छे। અને આટલું પણ ઓછું હતું ત્યાં પેલા કબૂતરની દ્રષ્ટિ પડી આકાશમાં, અને શું જોયું કે આકાશમાં એક સમડી ઉડતી ઉડતી આવી અને એની દ્રષ્ટિ પણ આ કબૂતરના બચ્ચા ઉપર પડી છે। નીચે પેલો શિકારી ઊભો છે, ઉપર પેલી સમડી ઉડેલી છે, અને જ્યારે પેલા કબૂતરે જોયું કે મારા બચ્ચાના આ પ્રાણ હવે કેમ કરીને બચશે, નીચે પેલો શિકારી છે અને ઉપર પેલી સમડી ઉડી રહી છે, એની દ્રષ્ટિ પણ પેલા બચ્ચા ઉપર છે, જો શિકારીથી બચી ગયો તો પેલી સમડી મારી નાખશે, અને સમડીથી બચી ગયો તો આ શિકારી મારી નાખશે, ચીસા ચીસ કરી, પણ એના ચીસોથી આજે કંઈ ફરક ન પડ્યો, એના પ્રયત્ન કોઈ કામ ન આવ્યા, ત્યારે આંખો બંધ કરીને પ્રભુનું સ્મરણ કર્યું કે પ્રભુ હવે વસ્તુ મારા સામર્થ્યના બહારની છે, જો પ્રભુ હું આપની શરણે છું અને આપને વિનંતી કરું છું કે પ્રભુ હવે આપ જ કંઈ કરી શકો, અને જ્યાં નેત્ર બંધ કરીને પેલા કબૂતરે પ્રભુનું સ્મરણ કર્યું અને એવી લીલા પ્રભુએ કરી કે જ્યાં પેલા શિકારીએ બરાબર તીરનો નિશાન લગાવ્યો પેલા બચ્ચાને મારવા માટે, પેલી સમડી પણ નીચે આવવા લાગી, અને એ જ વખતે બાજુના દરમાંથી એક સાપ નીકળ્યો, અને સાપે બહાર આવીને પેલા શિકારીના પગમાં ડંખ માર્યો, અને જ્યાં શિકારીના પગમાં ડંખ માર્યો એનું નિશાન ચૂક્યું, અને પેલા બચ્ચાની જગ્યાએ સમડીને જઈને તીર વાગ્યું, શિકારી પણ મરી ગયો, પેલો સમડી પણ મરી, અને પેલા કબૂતરના બચ્ચા બચી ગયા। અને ત્યારે કબૂતરને સમજાયું કે હું મારા પ્રયત્ન કરી કરીને થાક્યો, જ્યાં સુધી હું મારા પ્રયત્ન કરતો હતો ત્યાં સુધી મારી સીમિત શક્તિઓ કામ કરતી હતી, પણ જ્યારે એના ચરણે બધું સોંપી દીધું ત્યારે એની અસીમ શક્તિઓ કાર્ય કરવા લાગી અને મારા જીવનને ધન્ય કર્યું। અને એટલા માટે વર્ણન કરતા કહે, એના હાથમાં
धरारो डगलू हरे चिंता करे प्रभु चरणे छे जारे आपणे जाणीए छे के प्रभु ने समर्पित थयेला आपणे छे ने जारे जारे पण चिंता थाय छे तो चिंता क्यारे थाय छे के जारे प्रभु उपरती भरोसो ओछो थाय छे जो जीवन में घणी वार कहेतो होउ छु ઘણી વાર જીવનમાં હું કહું છું કે આ જગતમાં આપણે જોવા જઈએ ને તો જો આ બે હાથ આપણા છે, બંને હાથ આમ રાખજો. આ છે ભરોસો અને આ છે ચિંતા. જ્યારે આ ભરોસાનો હાથ નીચે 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 જવા લાગે ત્યારે આ ચિંતાઓનો હાથ ઉપર ઉપર જાય, અને જ્યારે ચિંતાઓનો હાથ નીચે લાવો હોય તો પ્રભુ માટેના ભરોસાનો હાથ ધીમે ધીમે ઉપર લઈ જાઓ, અને જ્યારે ભરોસો વધવા લાગે તો આપોઆપ ચિંતાઓ જવા લાગે. કારણ કે મનમાં થવી ચિંતા એ આપણને બતાવે છે કે ભગવાન ઉપરથી ભરોસો હટવા લાગ્યો છે, પ્રભુ ઉપરથી ભરોસો ડગવા લાગ્યો છે. એના સિવાય ચિંતા થઈ ન શકે. જ્યારે સામર્થ્ય આપણે આપણા હાથમાં લઈ લઈએ, જીવનની બાજી આપણે આપણા હાથમાં લઈએ, ત્યારે આપણને ચિંતા થાય. માટે કહ્યું કે દોરી સર્વની એના હાથમાં ભરાવ્યું ડગલું ભરે, જેવો જંત્ર વગાડે જંત્રી તેવા સ્વર નીકળે. જ્યારે આપણે જાણીએ છીએ કે અસંભવને સંભવ કરવા વાળા આપણા પ્રભુ છે, અને એકવાર એના ઉપર ભરોસો કરીને જુઓ. અને હમણાં જો ક્યાંક કહેતો હતો કે એક હોય છે કે એના ગુણગાન ગાવા, અને એક હોય છે એનો ભરોસો કરવો. પ્રસંગ મને બહુ પ્રિય છે કે જ્યારે એક વ્યક્તિ 100 માળના બે મોટા મોટા ટાવર વચ્ચે દોરી બાંધી અને દોરી બાંધી અને એ વ્યક્તિ ઉપર ઊભો થયો અને ઘોષણા કરી કે હું દોરી ઉપર ચાલીને સામે પાર જઈશ, અને એનો નાનકડો 5 વર્ષનો બાળક એના ખભે લટકી ગયો, અને જ્યાં એણે એક પગલું મૂક્યું પેલી દોરી ઉપર, દોરી આમ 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 હલવા લાગી, નીચે ઊભેલા હજારો લોકોના જીવ અધ્ધર, ક્યાંક પડી જશે ક્યાંક મરી જશે, અને કોઈ પ્રિકોશન નથી રાખ્યા, કોઈ સેફટી જોડે રાખી નથી, નીચે પડશે મરી જશે ઘડીએ પડીને. પણ બીજું ડગલું મૂક્યું, ફરી દોરી હલવા લાગી, ત્રીજું ડગલું મૂક્યું. એમ કરતા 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 જ્યારે બરાબર વચ્ચે આવ્યો, અને પછી લોકોને પૂછ્યું કે તમને શું લાગે છે કે હું સામે પાર જઈ શકીશ, બધા કેવા લાગ્યા, અરે તું અડધે આવી ગયો છું, અમને પૂરો ભરોસો તારા ઉપર છે કે તું સામે જઈ શકીશ, અમને પૂરી ખાતરી છે. પેલો કે પાકું તમને ભરોસો છે કે હું જઈ શકીશ? બોલે હા, અમને ભરોસો છે કે તું સામે જઈ શકીશ. અને એણે બીજું ડગલું મૂક્યું, એમ કરતા કરતા સામે પાર એ આવી ગયો. અને હવે કહે છે લોકોને કે જેવી રીતે હું આ પાર આવ્યો, શું તમને લાગે છે કે હું પાછો પેલે પાર જઈ શકીશ? બધા કહેવા લાગ્યા, અરે અમને પૂરો ભરોસો છે તારા ઉપર, પૂરી ખાતરી છે, પૂરો વિશ્વાસ તને તારા ઉપર છે, તું ચાલીને આમ આવી ગયો તો આમ પણ જઈ શકીશ. ત્યારે એણે ફરી પૂછ્યું, તમારામાંથી કેટલાને ભરોસો છે કે હું ચાલીને સામે પાર પાછો જઈ શકીશ? ત્યાં ઉભેલા બધાએ હાથ ઉપર કર્યો કે અમને બધાને ભરોસો છે કે તું સામે ચાલીને પાર જઈશ. પેલો કે જેને જેને ભરોસો હોય એવું કરો, તમને પૂરી ખાતરી છે કે હું સામે પાર જઈશ? તો જેને પૂરો ભરોસો છે આવીને મારી પાછળ લટકી જાઓ, અને પછી હું ચાલીને સામે પાર જઉં.
પણ એમાંથી એક પણ આવા તૈયાર ન થયું, એક પણ પાછળ લટકવા તૈયાર ન થયું. અને એ જ ઘડીએ એણે પેલા 5 વર્ષના દીકરાને કહું, બેટા આવી જા. અને છોકરો એક ઘડી પણ કંઈ વિચાર કર્યા વિના ભાગતો ગયો, એના પિતાની પાછળ લટકી ગયો. ને ત્યારે એના પિતા બોલ્યા, જો તમે જે કરો છો ને એ ખાલી વાહ વાહ કહેવાય, પણ આ જે કરે છે એને ભરોસો કહેવાય. આ જગતમાં ભરોસાની વાતો કરવી બહુ સહેલી છે, પણ એ બાળકે એક ઘડી વિચાર ન કર્યો ક્યાંક હું પડી જઈશ તો શું થશે. એ બાળકે એક ઘડી એ વિચાર ન કર્યો કે કદાચ મારા પિતાનો પગ લપસશે તો મારું શું થશે. એક ઘડી વિચાર ન કર્યો કે મારા પિતા વિચલિત થયા તો હું મરી જઈશ. એણે ભરોસો કર્યો કે જેટલી ચિંતા મારા પ્રાણોની મને છે એના કરતાં પણ મારા પ્રાણોની રક્ષાની ચિંતા મારા પિતાને છે. તો નિશ્ચિંત થઈને પિતાની પાછળ એ લટકી ગયો. જ્યારે એક માં એના બાળકને ઉપર ઉછાળે છે ત્યારે પૂરી સંભાવના છે કે બાળક પડી શકે અને વાગી શકે, તો પણ બાળક ખળખળાટ હસે છે, કારણ કે જાણે છે કે જે મારી માં મને ઉછાળી રહી છે તો મને ઝીલવાની ચિંતા મારા કરતાં પણ વધારે એ માની અંદર છે. અને એવો ભરોસો જ્યારે આવી જાય પછી જીવનમાં ક્યારેય કોઈ ચિંતા આવી શકતી નથી. અને એટલા માટે તો દયારામ ભાઈ કહે છે, તો જીવનમાં ક્યારે ચિંતા થઈ ન શકે. અને એટલે તો દયારામ ભાઈ આગળ કહે, તારો ભારો થાય એટલો હરી છા અનુસરે, તારો ભારો થાય એટલો હરી છા ઉપનિષદ ઉચ્ચ
राख भरोसो राधा वरनो राख भरोसो राधा वरनो दया कृष्ण ने करे कृष्ण ने करो तू सिद्ध ने चिंता करे कृष्ण ने करवू होए ते अने इतला माटे दयाराम भाई कहे छे के जारे प्रभुना चरणारविंद नो चिंतन करिए एमना चरणों मा रहेला एक एक चिन्ह नो चिंतन करिए तो विपत्ति ना समय नी अंदर पण ए आपणी साथे रहीने विपत्ति माथी जीव ने बहार काढे छे ए वात 20मा चंदावड़ा नी अंदर संक्षिप्त मा समझीने आगळ 21मा चंदावड़ा नी अंदर આપણા મનની અવસ્થા અને કેમ કરીને સ્મરણને સિદ્ધ કરવું એની વાત સમજાવતા બહુ સુંદર દ્રષ્ટાંત સાથે આ 21મા ચંદ્રવડામાં આપણને સમજાવતા કહે છે જેમ નટ ધ્રગ દોરમાં પનિહારી બેડા જે ચિત્ત પરસ્પર ચારનું વળગ્યું રહે જાણો ત્યાં હે ત્યાં તેમ ચિત્ત પ્રભુમાં નિત્ય દેવું સંસારમાં સાક્ષી રાખે દે તિલકમ શોતાળી સેવો શ્રી કૃષ્ણ કૃપાળ સેવો શ્રી કૃષ્ણ કૃપાળ સભી ગાઈએ નટ દ્રગ દોર માગળ ચિત્ત પરસ્પર જારનું સાક્ષી રેવો જગત જાણે એ છે જંજાળી રાખે સ્મરણનું બહુ સુંદર વર્ણન સ્મરણની બહુ સુંદર વ્યાખ્યા અહીંયા દ્રષ્ટાંત સાથે આપણને દયારામભાઈ સમજાવે છે અને કહે છે કે પ્રભુમાં ચિત્ત રાખવું તો કેવી રીતે રાખવું
આપણે એમ આશા રાખતા હોઈએ કે કોઈ મને હેરાન ન કરે, કોઈ મને ડિસ્ટર્બ ન કરે, કોઈ મારા મન ઉપર ખલેલ પડે એવું ન કરે, ત્યારે હું મારું મન પ્રભુમાં. બહુ સરસ. પણ એવું ક્યારે થવાનું છે? જેવું તમે ધારીને બેઠા છો એવો માહોલ ક્યારે મળવાનો છે? નથી મળવાનું. તો તમારું મન એમ કહેશે કે જો અનુકૂળ માહોલ ન મળે તો પછી અમે અમારા મનને પ્રભુમાં લગાવી કેવી રીતે? શું કરી? પણ પ્રભુમાં મન જેટલો લગાવવાનો પ્રયત્ન કરીએ, કોઈક આવીને વિક્ષેપ કરે, મનને ન ગમતું હોય એવું કંઈક કરે, મનને ન ગમતી હોય એવી પરિસ્થિતિ ઊભી થઈ જાય, તો પછી મન પ્રભુમાં કેવી રીતે લગાવીએ? તો એનો ઉપાય દ્રષ્ટાંત સાથે આપણને દયારામભાઈ બતાવે છે અને કહે છે કે પ્રભુમાં મન કેવી રીતે લગાવવું. તો કહે કે જેમ નટ દ્રગ દોરમાં. તમે પેલું ગામડામાં પેલો નટ જોયો હશે ને, જાણો છો ને, કે જે દોરી બાંધેલી હોય બે થાંભલા ઉપર અને હાથમાં વાંસ લઈને અને દોરી ઉપર ચાલતો ચાલતો જાય. અને જ્યારે ગામડાઓમાં આવા ખેલ થતા હોય ને તો બધાને ખ્યાલ હશે, ત્યાં ઢોલ વાગતા હોય, નગાડા વાગતા હોય, લોકો ચીસો પાડતા હોય, લોકો બૂમો પાડતા હોય, લોકો પૈસા ફેંકતા હોય, પણ એ જે નટ છે એ નટનું ધ્યાન ક્યાં હોય? પોતાની દોરીમાં. હજારો લોકો વાહ વાહ પણ કરે છે, હજારો લોકો મશ્કરી પણ કરે છે, હજારો લોકો એના માટે જેમ તેમ બોલે પણ છે, હજારો ઢોલ વગાડી રહ્યા છે, ચીસો પાડી રહ્યા છે, મોટે મોટેથી બૂમ પાડી રહ્યા છે, પણ એ નટનું ધ્યાન તો એની દોરમાં છે કે જો આસપાસના શોરમાં મારું મન ગયું તો આ મારી દોર પરથી મારું ધ્યાન જશે, અને દોર ઉપરથી ધ્યાન જશે તો હું ક્યારે નીચે પડી જઈશ ખબર પણ નહીં પડે. તો જેવી રીતે પેલા નટનું ધ્યાન એની દોરી ઉપર હોય, ચાહે હજારો લોકો બૂમો પાડતા હોય, હજારો લોકો એને ન ગમે એવું બોલતા હોય, હજારો લોકો એનું મન વિચલિત થાય એવો પ્રયત્ન કરતા હોય, પણ એ બધા શોરની વચ્ચે રહીને, આટલા બધા લોકોની વચ્ચે રહીને પોતાનું ચિત્ત એ દોરમાં રાખે છે. તો કહેવાય આ જગતમાં રહેવાનો પ્રકાર કઈ રીતે? ઘણીવાર આપણે વિચાર કરતા હોઈએ કે જીવનમાં આપણે જેવું વિચાર્યું છે એવા જ લોકો સામે આવશે, એવું બનવાનું નથી. જીવનમાં આપણે જેવું વિચારીને બેઠા છે એવી જ પરિસ્થિતિ કે એવો જ માહોલ મળશે એ પણ કાંઈ નક્કી નથી. તો કહેવાય કે જેવી રીતે મનને ન ગમે, મનને ડિસ્ટર્બ થાય એવી પરિસ્થિતિ હોવા છતાં પણ જેમ પેલો નટ એનું ધ્યાન એની દોર ઉપર રાખે છે અને કહે છે કે મારું લક્ષ્ય આ ઘોંઘાટ સાંભળવું નથી, મારું લક્ષ્ય તો આ દોર ઉપર ચાલવું છે. જો હું આ બહારના ઘોંઘાટમાં મનને લઈ જઈશ તો મારું મૂળ લક્ષ્ય ચૂકી જઈશ, અને મારો એમ ચૂકી જઈશ તો હું અમારા પથ ઉપરથી વિચલિત થઈ જઈશ. તો બોલે જેવી રીતે પેલો નટ એના દોર ઉપર ધ્યાન કેન્દ્રિત રાખે છે, બોલે એ રીતે આપણે પણ આ પોતાના જીવન પથ ઉપર આગળ વધવું જોઈએ. અને બીજો દ્રષ્ટાંત આપ્યો, જેમ નટ દ્રગ દોરમાં પનિહારીની બેડામાં. અને પનિહારીની બેડામાં એટલે તમે ક્યારેય ગામડામાં ગયા હોય તો ગામડામાં પેલી પનિહારી એટલે પાણી ભરવા માટે જાય ને નદીએ, નદીએ પાણી ભરવા જાય તો માથા ઉપર એને ત્રણ ત્રણ ઘડા છે. કેટલા ઘડા છે? ત્રણ ત્રણ ઘડા છે. હાથમાં બાળકને તેડેલું છે, એ રડી રહ્યું છે. બાજુમાં જે બીજી એની સખીઓ ચાલી રહી છે ને એની સાથે વાતો કરી રહી છે. હવે જુઓ, આ સ્ત્રી જ્યારે માથા ઉપર ત્રણ ત્રણ ઘડા લઈને ચાલે છે, હવે આપણે એક ઘડો લઈને ચાલો તો પણ કેટલા ડગલા ચાલી શકો? વાંધો નહીં, પ્રયોગ કરીને પછી કાલે કહેજો. એક ઘડો લઈને પણ ચાલવાનો પ્રયત્ન કરીએ તો પણ આપણે આમ આમ થઈ જઈએ. આ ત્રણ ત્રણ પાણીથી ભરેલા ઘડા માથે છે, ઉપરથી એક એનું નાનકડું બાળક જે હાથમાં તેડેલું છે એ રડી રહ્યું છે, એને પણ સમજાવી રહી છે. બાજુમાં જે આસપાસ સખીઓ ચાલી રહી છે ને એ પણ કંઈક ને કંઈક વાત કરે છે તો એને પણ જવાબ આપી રહી છે. હવે જો રસ્તા પર ચાલી રહી છે તો આંખો એની રસ્તા ઉપર પણ છે, ક્યાંક ઠેસ ના વાગી જાય. ઘડા માથે છે તો ધ્યાન ત્યાં પણ છે. હાથમાં તેડેલું બાળક રડી રહ્યું છે તો એને પણ સમજાવી રહી છે. અને આજુબાજુ જે સ્ત્રીઓ જોડે ચાલે છે એને કંઈક પૂછે છે તો એના ઉત્તર પણ આપી રહી છે. હવે જો રસ્તા ઉપર ધ્યાન પણ છે, બાળકને પણ સમજાવે છે, આસપાસ જે એની સખીઓ એને કંઈક પૂછી રહી છે એને ઉત્તર પણ આપે છે, છતાં એનું ધ્યાન ક્યાં છે? માથે રહેલા
બેડા ઉપર, કે જો જરાક મારું ધ્યાન ચૂક્યું તો આ બેડા બધા પડશે નીચે. તો એવી રીતે જેમ એ પનિહારી માથે ઘડા લઈને ચાલતી ચાલતી જાય છે, આપણને લાગે કે આ બધા કર્તવ્ય નિભાવવા પડે છે, આ બધા ઘરના વ્યવહારો નિભાવવા પડે છે, તો પ્રભુનું નામ કે પ્રભુમાં સ્મરણ કેવી રીતે કરીએ? તો દયારામ ભાઈ કહે છે કે આ પનિહારીની જેમ. આ પનિહારી એમ નથી કહેતી કે ના હું ઘડા લઈને જાઉં છું તો બાળકને ઘરે મૂકી આવું, બેનપણીને કહી દે કે મૌન પાડી લો, થવાનું છે ક્યારે? જેવી રીતે હાથમાં બાળકને તેડેલું છે માટે એના સંસારના ધર્મો પણ નિભાવે છે, આસપાસ સખીઓ છે એટલે બહારના વ્યવહાર પણ નિભાવે છે, પોતાના પથ ઉપર ચાલી પણ રહી છે, પણ દ્રષ્ટિ અને ધ્યાન એના બેડા ઉપર છે કે જો જરાક મારું મન ભટક્યું યા જરાક મારું મન ક્યાંક ગયું તો આ બેડા નીચે પડશે. તો જેવી રીતે પેલી સ્ત્રી આ માથે બેડા ઉપર મન રાખે છે અને બધું છોડીને નહીં, બધા વ્યવહાર નિભાવતા નિભાવતા બોલે બરાબર, એવી રીતે આપણે આપણું ચિત્ત પ્રભુમાં રાખવાનું, એ વાત અહીંયા કહે છે. અને કહે છે કે કેવી રીતે, કે જેમ ચિત્ત પરસ્પર જારનું વળગ્યું રહે ત્યાંનું ત્યાં. જેમ એક સ્ત્રીનો પ્રીતમ પરદેશ ગયો હોય અને પરદેશ ગયો છે ત્યારે સ્ત્રી કોઈ કાર્ય કરે છે, પ્રવૃત્તિ કરે છે, જે પણ કંઈ કરે છે, પણ એનું ચિત્ત તો ક્યાં છે? બોલે એના પ્રિયતમની અંદર. અને બધા વ્યવહાર નિભાવતા નિભાવતા, બધા કર્તવ્ય કરતા કરતા, પણ જેવી રીતે એનું ચિત્ત એના પ્રિયતમની અંદર છે, બરાબર એ જ રીતે આપણું મન પણ પ્રભુમાં રાખવું, એવી વાત દયારામ ભાઈ કરે છે. અને કહે છે કે ત્યાં તેમ ચિત્ત પ્રભુમાં નિત્ય દેવું, સંસારમાં સાક્ષીવત થઈને રહેવું. સંસારમાં કેવી રીતે રહેવું? અહીંયા દયારામ ભાઈ બે દ્રષ્ટાંત આપણને આપ્યા. કોના કોના? ત્રણ દ્રષ્ટાંત આપ્યા. એક તો આપણને દ્રષ્ટાંત આપ્યો પેલા નટનું, બીજું આપ્યું પેલી પનિહારીનું, અને ત્રીજું આપ્યું પેલા પ્રિયજનોનું. તો સૌથી પહેલા એમ કહ્યું કે સંસારમાં રહેવું તો કેવી રીતે? બોલે સંસારમાં સાક્ષીવત થઈને રહેવું. શું થઈને રહેવું? અને સાક્ષીવત થઈને એટલે જે થઈ રહ્યું છે એ મારા રોકવાથી કે કહેવાથી ક્યારેય પણ બદલાવાનું, આ જગતના લોકો પણ મારા કહેવાથી કે મારા ટોકવાથી ક્યારેય બદલાવાના, માટે એમાં ઇન્વોલ્વ ન થાઓ, સાક્ષી બનીને રહો. હવે જુઓ, આ પેલા નટ જે હાથમાં વાંસ લઈને દોરી ઉપર ચાલી રહ્યો છે અને જ્યાં ઢોલ વગાડતા હોય એને ઘાંટા પડવા જાય કે અવાજ ઓછો કરો, મને બહુ ડિસ્ટર્બ થાય છે, લોકો ચીસો પાડતા હોય એમને રોકવા જશે, તો ક્યારે પણ એ પોતાના પથને કાપી શકશે? હા કે ના તો પાડો. હવે જ્યારે પેલી પનિહારી માથે ઘડા લઈને ચાલતી ચાલતી આવી રહી છે, એનું બાળક રડી રહ્યું છે, તો બાળકના મોઢા ઉપર પટ્ટી બાંધી દે છે, એમ કહે છે કે જ્યાં સુધી પહોંચું નહીં ત્યાં સુધી રડવાનું નહીં. એની બેનપણીઓ જે જોડે ચાલે છે એ પ્રશ્ન પૂછે છે તો એને ટોકે છે કે જરા પણ મારું મન ડિસ્ટર્બ થાય એવું નહીં કરવાનું, ચૂપચાપ બેસી જાઓ કહે છે. બધા વ્યવહાર નિભાવે છે પણ કશામાં ઇન્વોલ્વ થતી નથી. તો એવી રીતે જગતમાં કેવી રીતે રહેવાનું? બોલે ત્યાં જેમ ચિત્ત પ્રભુમાં નિત્ય દેવું અને સંસારમાં સાક્ષીવત થઈને રહેવું. કેવી રીતે સાક્ષીવત? એટલે શું? જો તમે કોઈ સિનેમા જોવા માટે જાઓ, હવે એમાં ઘણા બધા સીન એવા આવતા હોય કે તમને ગમતા ન હોય, તો તમે એને રોકવા જાઓ છો? તમે એને ટોકવા જાઓ છો? તમે ત્યાં કરતા નથી, તમે ત્યાં દ્રષ્ટા બનીને જુઓ છો. આ બધી જીવનમાં ગડબડ ક્યારે થાય છે? કે જ્યારે રોકવા અને ટોકવા જઈએ. બહુ સરસ. બધા રિકોલ કરતા હશે પોતાના જીવનના પ્રસંગોને, કે જીવનમાં ખટપટ થાય છે ક્યારે? કે જ્યારે દ્રષ્ટા બનીને, દ્રષ્ટા મટીને આપણે ઇન્વોલ્વ થવા જઈએ છે. આ જીવનમાં આપણને હંમેશા ગમતું જ બધું મળે એવું ક્યારે થવાનું નથી, પણ જો એમાં ઇન્વોલ્વ થયા તો બધી ખટપટ થશે. તો આ જગતમાં કેવી રીતે રહેવું? બોલે સાક્ષીવત બનીને, દ્રષ્ટા બનીને, આ બધું થઈ રહ્યું છે એને ખાલી જોતા રહો. એમાં ઇન્વોલ્વ થવા ગયા તો ફસાશો, એમાં ઇન્વોલ્વ થવા ગયા, એમાં સલાહ આપવા ગયા તો ભરમાશો. માટે કહ્યું કે જગત જાણે ત્યાં જેમ ચિત્ત પ્રભુમાં નિત્ય દેવું, સંસારમાં સાક્ષીવત થઈને રહેવું. જગત જાણે છે કે એ છે જંજાળી, પણ રાખે હૃદય ત્રિકમ સુ તાળી. જો આમાં બહુ સુંદર વાત કરી છે.
અને જીવન જીવવાની બહુ સુંદર કળા આપણને શીખવાડી છે કે સાક્ષી બનીને રહેવું એટલે બધાથી છેડા ફાડી લેવા એમ નહીં. ચાહે સંસારમાંથી મન ઉઠી ગયું હોય તો પણ પહેલાના જેવું જ મન લાગેલું છે એવો બતાવવાનો પ્રયત્ન કરવાનો. શું કહ્યું? જ્યારે પ્રભુમાં મન લાગી ગયું તો સંસારમાંથી મન હટી જશે, સંસારમાં મન એટલું પહેલાની જેવું લાગશે નહીં. પણ અહીંયા શું કહ્યું? જગત જાણે કે એ છે જંજાળી, કે જગતની આગળ વ્યવહાર એવી રીતે જ કરવો કે પહેલા પણ લૌકિકના લોકો માટે જેટલો સ્નેહ હતો આજે પણ એટલો જ છે. એવો વ્યવહાર કરવાનો, એવો અભિનય કરવાનો પ્રયત્ન કરવાનો. પણ એ જાણે છે કે નિત કે રાખે હૃદય ત્રિકમ સુતાળી, એનું હૃદય તો પ્રભુથી જોડાયેલું હોય પણ છતાં સંસારમાં એવો વ્યવહાર રાખે જેથી સંસારના લોકોને એના માટે ફરિયાદ ન થાય કે અમારા સગા પહેલાં તો બહુ સારા હતા પણ હવે પહેલાં જેવા રહ્યા. આ કહેવાનું મન ન થાય, આ કહેવાનું એને ન સૂજે, એટલે અભિનય કરીને પણ એ બતાવવાનો પ્રયત્ન કરવો. એ વાત અહીંયા 21મા ચંદ્રાવડાની અંદર દયારામભાઈએ કરી અને આગળ 22મા ચંદ્રાવડાની અંદર વર્ણન કરતા કહી રહ્યા છે. કંસ શિશુપાળ કુબજાદિકે વેરે કામે સમર્યાશ્યામ એ વિનાના ભાવથી સ્મરે સર્યા સર્વના કામ વધારી રહ્યા છે એક મિનિટ માટે. શ્રી વલ્લભ વિઠ્ઠલ ગિરધારી યમુનાજી કી બલિહારી, શ્રી વલ્લભ વિઠ્ઠલ ગિરધારી યમુનાજી કી બલિહારી, શ્રી વિઠ્ઠલ ગિરધારી યમુનાજી કી બલિહારી, પ્રભુ શ્રી વિઠ્ઠલ ના જય યમુના શિરોવર્ધનના મહાપ્રભુ શ્રી વિઠ્ઠલ ના, શ્રી વલ્લભ વિઠ્ઠલ ગિરધારી યમુનાજી કી બલિહારી, શ્રી વલ્લભ વિઠ્ઠલ ગિરધારી યમુનાજી કી બલિહારી, જય ગોવર્ધનનાથ મહાપ્રભુ શ્રી વિઠ્ઠલનાથ, જય યમુના શ્રી ગોવર્ધનનાથ મહાપ્રભુ શ્રી વિઠ્ઠલનાથ, શ્રી વલ્લભ વિઠ્ઠલ ગિરધારી યમુનાજી કી બલિહારી, શ્રી વલ્લભ વિઠ્ઠલ ગિરધારી યમુનાજી કી બલિહારી, શ્રી યમુનાજી કી બલિહારી, શ્રી યમુનાજી કી બલિહારી, મહારાણીજી કી બલિહારી, મહારાણીજી કી બલિહારી. તો 22મા ચંદ્રાવડાની અંદર આપણે પ્રવેશ કર્યો હતો. અમે તો ગાયું હતું પણ તમારું ગાવાનું હજી માટે. કંસ શિશુપાલ કુબજાદિકે આગળ એ વિના નાના ભાવથી સ્મરે
सर्या सर्वना काम सर्या तुच्छ भावे चारे शुक से हे स्मरे पची त्यारे चित्त अचल जनो कृष्ण माला મધ્યમાં પરમ શ્રદ્ધે પ્રાથસ્મણીય પરમ પૂજ્ય શ્રી પિતૃચરણ ચિરાયુષ્માન દ્વારકેશલાલજી, ચિરાયુષ્માન જયદેવલાલજી, ચિરાયુષ્માન બ્રજરાજ બાબા, ચિરાયુષ્માન પ્રથમેશ બાબા પણ પધારી ચૂક્યા છે. અને આપણે ભક્તિના પોષણની વાતો કરી રહ્યા છે. અને ભક્તિના પોષણ માટે જે સ્મરણ ભક્તિ છે, એ સ્મરણ ભક્તિનું એક એક પહેલુંનું દર્શન આપણને દયરામભાઈ કરાવી રહ્યા છે. શરૂઆતમાં ત્રણ દ્રષ્ટાંત આપ્યા કે જગતમાં રહીને પણ પોતાનું મન પ્રભુમાં કેવી રીતે રાખવું, અને હવે આગળ કહી રહ્યા છે કે કંસ શિશુપાલ કુબજા દીકે વેરે કામે સમર્યા શામ. જુઓ, પ્રભુનું સ્મરણ ખાલી ભક્તોએ કર્યું એમ જ નહીં, પણ જે અભક્તો છે, જે ભગવાનની સાથે દ્વેષ કરીને બેઠા છે ને, એમણે પણ ભગવાનનું સ્મરણ તો કર્યું છે. કોઈએ વેરથી, કોઈએ દ્વેષથી, કોઈએ કામથી. તો અહીંયા કહે છે કે કંસ શિશુપાલ કુબજા દીકે, કે કંસે પણ પ્રભુનું સ્મરણ કર્યું. અને જ્યારે કંસે પ્રભુનું સ્મરણ કર્યું તો કેવી રીતે બોલે? વેરથી. કેવી રીતે? અને જ્યારે વેરથી સ્મરણ કર્યું તો જો કંસની પણ એવી દશા થઈ ગઈ કે જ્યારે એ ભોજન કરવા બેસે તો રોટલીમાં એને કૃષ્ણ દેખાય, જલ પીવા જાય તો જલમાં એને કૃષ્ણ દેખાય. વિચાર કર્યો, વેર કરીને પણ જ્યારે પ્રભુનું સ્મરણ કર્યું તો પણ એવી દશા થઈ ગઈ કે જ્યાં જુએ ત્યાં એને કૃષ્ણ દેખાય. અને તો ઘણીવાર મારા પ્રવચનમાં કહેતો પણ હોઉં છું ને કે જુઓ, જે પ્રેમ કરીને પ્રભુને ભજે છે એને તો ઘણીવાર રડવું એ પડે, તડપવું એ પડે, પલ પલ આંસુ સારવા એ પડે. પણ જેણે ક્રોધ અને દ્વેષ કરીને પ્રભુને ભજ્યા, જો જેવી પૂતના આવી ઉદ્ધાર, અઘાસુર આવ્યો ઉદ્ધાર, બકાસુર આવ્યો ઉદ્ધાર. આપણને લાગે કે જે પ્રેમ કરીને ભજે એને એટલું રડવું પડે, તડપવું પડે, પણ જે આ વેર કરીને બેઠા છે, ક્રોધ કરીને બેઠા છે, તો પ્રભુએ તરત ઉદ્ધાર કેમ કર્યો? તો ઘણીવાર કહેતો હોઉં ને કે જેને પ્રેમ કરતા હોઈએ 24 કલાક એનું સ્મરણ થાય કે ન થાય, પણ જેની જોડે આજકાલ આડું ચાલતું હોય, 24 કલાક સ્મરણ થાય, હમણાં શું કરતો હશે, ક્યાં ગયો હશે, શું ખાતો હશે, શું પીતો હશે, સ્મરણ થાય કે ન થાય? અને કહેવાય કે જો આ કંસે પ્રભુની સાથે વેર બાંધ્યો, વેર તો બાંધ્યો પણ કોની સાથે? બોલે કૃષ્ણ સાથે. અને પ્રભુ કહે છે કે તમે જે પણ સંબંધ તમને ગમે, જે સંબંધ જોડાવવા માંગતા હો એ મારી સાથે જોડાઈ જાઓ. તમને ક્રોધ કરવો છે તો મારા ઉપર કરો, તમારે વેર પણ કરવું છે ને તો મારી સાથે કરો, તમારે પ્રેમ કરવો છે તો મારી સાથે કરો, તમારે મિત્રતા કરવી છે તો મારી સાથે, અહીંયા સુધી કે દુશ્મની બાંધવી છે તો પણ મારી સાથે કરો. કારણ કે હું તો અમૃત છું, જાણતા અજાણતા ક્રોધમાં આવીને જેમ પણ મને પીશો, હું તો તમને ખાલી અમયદાન આપવાનું કાર્ય જ કરીશ. અમૃતને કોઈ પણ ભાવે તમે પીઓ છો, અમૃત તો એનું કાર્ય કરે છે. અને એટલા માટે તો અહીંયા કહ્યું કે કંસ શિશુપાલ કુબજા દીકે વેરે કામે સમર્યા શામ. બોલે કંસે પણ ભયથી કે દ્વેષથી, શિશુપાલે પણ વેરથી, કુબજાએ કામથી પણ પ્રભુને ભજ્યા, તો પણ પ્રભુએ જો એમના કાર્ય પણ સાધ્યા એ વિના નાના ભાવથી સમરે સર્યા સૌના કામ. વિચાર કરો, જે સાચા અર્થમાં સાધન ન કહેવાય એવા ભાવથી પ્રભુને ભજ્યા તો પણ પ્રભુએ એવી કૃપા કરી. કામ સર્યા તુચ્છ ભાવે જ્યારે, શું કહેવું, સ્નેહ સ્મરે પછી ત્યારે. જ્યારે
કહેવાય ને કે જે અનુકૂળ ભાવ નથી એનાથી પ્રભુને ભજ્યા તો પણ પ્રભુએ એમના કાર્ય સાર્યા. જો ધ્રુવજી પણ જ્યારે પ્રભુની આરાધના કરી ત્યારે એમને જોઈતું શું હતું? બોલે પિતાનો, પિતાની ગોદમાં બેસવાનું, પિતાનું રાજ જોવા જઈએ તો એ સાધન નતું, પણ એ બહાને પણ પ્રભુનું સ્મરણ તો કર્યું. અને કહેવાય કે જ્યારે પોતના પણ ભગવાનની પાસે આવી અને ભગવાનને મારવા માટે એમ કહેવાય છે, જ્યારે એણે પોતાના ખોળામાં પ્રભુને લીધા તો એમ કહેવાય છે કે પ્રભુએ પોતાના નેત્ર બંધ કરી દીધા. બોલે નેત્ર બંધ કેમ કર્યા? બોલે એક આચાર્ય એમ કહે છે કે જ્યારે પૂતનાએ ભગવાનને મારવા માટે પોતાના ખોળામાં લીધા અને જ્યારે પ્રભુના ઉપર દ્રષ્ટિ પૂતનાની પડી અને દ્રષ્ટિ પડતાની સાથે જે પૂતના પ્રભુને મારવા આવી હતી, પ્રભુના દર્શન કરતાની સાથે એના હૃદયમાં પણ પ્રભુ માટે વાત્સલ્ય ભાવ જાગવા લાગ્યો. અને પ્રભુએ વિચાર કર્યો કે જો મારી દ્રષ્ટિ એના ઉપર પડી ગઈ તો એના હૃદયમાં જાગેલો ભાવ પુષ્ટ થઈ જશે, ને જો વાત્સલ્ય ભાવ પુષ્ટ થયો તો મને મારી નહીં શકે, અને જે લીલા હું કરવા માંગુ છું કેમ કરી શકીશ? માટે પોતાની દ્રષ્ટિ બંધ કરી દીધી. તો વિચાર કરો, જે મારવાના ભાવથી આવી હતી એને પણ પ્રભુએ મારીને માતાની ગતિ જ્યારે આપી દીધી, તો જે ભાવથી અને પ્રેમથી પ્રભુની ભક્તિ કરતા હોય, પ્રભુનું સ્મરણ કરતા હોય, એને તો પ્રભુ શું ના આપે? અને એટલે તો અહીંયા કહે છે કે ચિત્ત અચલ જૈનું કૃષ્ણમાં લાગ્યું તો ભવ સંકટ સહુ તેનું ભાગ્યું. અને ભગવાન કહે છે ને કે મારા જે જીવો છે ને મારી પાસે કઈ જ આશા રાખતા નથી ભગવાન, કે તો પણ હું એને કંઈક દુર્લભ આપું છું. બોલે કેમ? બોલે જેમ એક સ્ત્રી એના નાનકડા બાળકને લઈને કોઈ પ્રસંગમાં ગઈ, એને સરસ તૈયાર કરે, નવા નવા સરસ વસ્ત્ર પહેરાવે, એ બાળકને ખબર નથી કે મારી સાથે શું થઈ રહ્યું છે, પણ માતા એમ ચાહે છે કે આખી દુનિયા જુએ કે મારો બાળક કેવો સુંદર છે. એમ ભગવાન કહે કે મારા ભક્તો મારા સિવાય મારી પાસે કંઈ આશા રાખતા નથી, તો પણ ભગવાન કહે કે હું એને એવું આપું છું, એવું આપું છું કે આખી દુનિયા જુએ કે જે મને પકડીને બેસે છે હું એને કેવી રીતે સાચવું છું. એટલે અહીંયા કહું, ચિત્ત અચલ જેનું કૃષ્ણમાં લાગ્યું તો ભવ સંકટ એનું સહુ ભાગ્યું. જેનું પ્રભુમાં ચિત્ત લાગ્યું એનું કોઈ સંકટ રહી ન શકે, વાત 22મા ચંદ્રવડાની અંદર કહી. અને આગળ 23મા ચંદ્રવડાની અંદર એ જ વસ્તુને આગળ વધારતા કહે છે, અન્ય સાધને શ્રેય આપણું પણ શ્રી હરિને સુખ, સેવામાં આનંદ ઉભયને માટે ભજનાનંદ જ મુખ્ય સેવન તે સુખી પ્રભુ કરવા લોક અન્ય સાધને શ્રેય આપણું પણ શ્રી હરિને શો સુખ, સેવામાં આનંદ ઉભયને માટે ભજ આનંદ જ મુખ્ય, મુખ્ય સેવન તે સુખી પ્રભુ કરે લોક વેદના તાપ નવ ધરવા પૂજાત ચાલે શ્રુતિ પ્રમાણ સે
ચંદ્રાવડાની અંદર પ્રભુની સેવાની એક સાચી વ્યાખ્યા દયારામભાઈએ બહુ અદ્ભુત રીતે આપણને સમજાવી છે કે પ્રભુની સેવા એટલે શું અને સેવાની સરળ વ્યાખ્યા આપણે કરવી હોય તો શું કરી શકાય. તો દયારામભાઈ કહે છે કે અન્ય સાધને શ્રેય આપણું પણ શ્રી હરિને શું સુખ થાય. હવે જુઓ, આપણે સેવાના નામથી જપ પણ કરીએ, તપ પણ કરીએ, વ્રત પણ કરીએ, અમુક આકરા નિયમ પણ લઈએ, અમુક તીર્થો પણ કરીએ, પણ આ બધું કરીને પ્રભુને સુખ મળે છે કે આપણે કંઈક કર્યું એનો સંતોષ આપણને મળે છે? ફરી એક વાર અહીંયા સેવાની વ્યાખ્યા આપણને દયારામભાઈ સમજાવે છે અને કહે છે કે અન્ય સાધને શ્રેય આપણું પણ શ્રી હરિને શું સુખ. કહેવાય કે આપણે આકરા આકરા આપણે નિયમ લઈ લીધા કે શ્રાવણ મહિનામાં હું આમ નહીં કરું ને તેમ નહીં કરું, અધિક મહિનામાં એક ફ્રૂટ ખાઈને આખો આ મહિનો કાઢીશ, પછી આખો દિવસ હું મૌન રહીશ. આપણે બધા નિયમો રાખતા હોઈએ છીએ ને આકરા આકરા. તો કહેવાય છે આ બધા નિયમો પાળ્યા તો આ નિયમ પાળવાથી પ્રભુને સુખ થયું કે આપણે કંઈક કર્યું એનો સંતોષ આપણને થયો? ફરી એક વાર શું લાગે છે? આપણે તીર્થો કર્યા, આપણે જપ કર્યા, વ્રત કર્યા, ઉપવાસ કર્યા, જે પણ કર્યું એ બધું કરીને એનો પરિણામ આપણો પૂરતો સીમિત રહ્યો કે પ્રભુને સુખ થાય એમાં આપણું કંઈક યોગદાન થયું? શું લાગે છે? તો દયારામભાઈ બહુ સ્પષ્ટ વસ્તુ આપણને બહુ ક્લિયરલી સમજાવે છે અને કહે છે કે અન્ય સાધને શ્રેય આપણું પણ શ્રી હરિને શું સુખ. સેવામાં આનંદ ઉભયને માટે ભજનાનંદ જ મુખ્ય. કે ભાઈ સાચા અર્થમાં સેવા કોને કહેવાય અને સાચા અર્થમાં ભગવત સેવા એ જ સાચી સેવા કેમ કહેવાય? કારણ કે જ્યારે સેવા આપણે કરતા હોઈએ તો જેટલો આનંદ આપણને મળે છે એટલો જ આનંદ સામે બિરાજેલા આપણા પ્રભુને પણ મળે છે કે નહીં? હા, સેવામાં આનંદ ઉભયને માટે ભજનાનંદ જ મુખ્ય. બીજું જે પણ કંઈ સાધનો આપણે કરીએ છે, સાધન કરીને આપણે કંઈક કર્યાનો આનંદ મેળવી લઈએ છે, સાધન કરીને આપણે કંઈક પામ્યા એનું સુખનો અનુભવ કરી લઈએ છે, આપણે કંઈક અચીવ કર્યો એનો આનંદ લઈ લઈએ છે, પણ એનાથી પ્રભુને શું સુખ? સેવાની વ્યાખ્યા જ એ કે જેના થકી આપણા પ્રભુને આનંદ મળે, જેના થકી આપણા પ્રભુને સાચા અર્થમાં સુખ મળે. જે આપણી ક્રિયામાં પ્રભુના સુખનો વિચાર હોય, અને પ્રભુના સુખનો વિચાર ક્યારે હોય છે? જ્યારે પ્રભુને આપણે સ્નાન કરીએ, પ્રભુને આપણે જગાવીએ, પ્રભુને આપણે અરોગાવીએ, પ્રભુને આપણે પોઢાવીએ, અને એમાં ઉભય જે આનંદ આપણે લઈએ છીએ પ્રભુના સ્વરૂપનો, અને એ જ આનંદ પ્રભુ પણ લઈ રહ્યા છે આપણા સ્પર્શનો, અને સાચા અર્થમાં ભજનાનંદ એને જ કહેવાય છે. અને પ્રભુની સેવા સિવાય આપણે જે પણ કોઈ સાધન ધર્મના નામે કરીએ છીએ સાચા અર્થમાં એમાં આપણને સુખ મળે છે કે પ્રભુને? અને ખાલી જેમાં આપણે સુખ લઈ લીધું એમાં સેવા ક્યાંથી આવી? સેવા તો એ છે જેમાં પરસ્પર આનંદ મળે, પરસ્પર સુખ મળે. અને એટલા માટે દયારામભાઈ કહે કે અન્ય સાધને શ્રેય આપણું પણ શ્રી હરિને શું સુખ થાય. સેવામાં આનંદ ઉભયને માટે ભજનાનંદ જ મુખ્ય. પછી કહે મુખ્ય સેવંતે સુખી પ્રભુ કરવા, લોક વેદના તાપ નવ ધરવા. જો સૌથી મોટી સેવા પ્રભુની શું કે પ્રભુને સુખી કરવા, યા પ્રભુને આનંદમાં રાખવા. અને પ્રભુને આનંદમાં ક્યારે રાખી શકીએ કે જ્યારે પ્રભુને ગમે એવું કરીએ અને પ્રભુને ન ગમતું હોય એવું. કેટલું સરસ લાગો છો, આવું બોલો છો જ્યારે.
ફરી એક વાર પ્રભુને આનંદમાં રાખવા હોય તો આ બે સિદ્ધાંત સમજવા બહુ જરૂરી, કે પ્રભુને ગમે એવું અને પ્રભુને ન ગમે એવું. પણ અધિકતર પ્રભુને જે ન ગમતું હોય આપણે એ જ. અચ્છા, મને એટલો ખ્યાલ નતો. તો અહીંયા બહુ સ્પષ્ટ રીતે આપણને કહી દીધું કે મુખ્ય સેવન તે સુખી પ્રભુ કરવા, કે મુખ્ય સેવાની વ્યાખ્યા શું, કે પ્રભુના સુખનો વિચાર. જો આપણે ત્યાં મનોરથો પણ જ્યારે થતા હોય તો એ રીતે મનોરથ થાય કે જેમાં પ્રભુને સુખ મળે. આપણે કોઈ પણ મનની અંદર પણ કામ ના કરીએ તો એમાં પ્રભુના સુખનો વિચાર મુખ્ય. અને પ્રભુના સુખનો વિચાર શું છે એ આપણે આપણી બુદ્ધિથી વિચાર ન કરી શકીએ. અને એટલા માટે શ્રી મહાપ્રભુજી, ગુસાઈજી અને ગોપીજનોએ જે પ્રકારે પ્રભુને સેવ્યા, એ જ પ્રકારે પ્રભુને સેવવા એ પ્રભુના સુખનો વિચાર કહેવાય. ઘણીવાર હું કહેતો હોઉં ને, આપણા મનમાં થાય કે પ્રભુને આમ કરી દઈએ, બોલે અમારા મનમાં બહુ ઈચ્છા થાય છે, તો આપણું મન પણ હજી લૌકિક છે. અને લૌકિક મન પ્રભુને સુખ આપવા માટે પણ કોઈ લૌકિક ઉપાય ગોતી લેશે, તો એનાથી ક્યારે પણ પ્રભુને સુખનો વિચાર ન થાય. શ્રી મહાપ્રભુજીની મેણ જેમાં છે, શ્રી ગોપીજનોની પ્રીતિ જેમાં છે, અને શ્રી ગુસાઈજીની રીતિ જેમાં છે, એ વિચારે જ્યારે આપણે કરીએ ને ત્યારે એમાં પ્રભુના સુખનો વિચાર કહી શકાય. મન માને આ ઢંગથી નહીં. અને એટલે કહ્યું કે મુખ્ય સેવન તે સુખી પ્રભુ કરવા, લોકવેદના તાપ નવ ધરવા. જો જે પણ જીવનમાં કરીએ છીએ એક જ કામના કે મારા પ્રભુને સુખ મળે, મારા પ્રભુને આનંદ મળે, પણ ઘણીવાર આપણે જાણે અજાણે કરતા એવું હોઈએ છીએ કે પ્રભુને સુખ મળે, પણ એ જાણતા હોતા નથી કે આ પ્રભુને સુખરૂપ છે કે શ્રમરૂપ છે. ઘણા લોકો આવે ને મારી પાસે, પણ ઘણા કે જે આપ ગાડીમાં બિરાજો, અને પછી મારે આપને રાઉન્ડ મરાવવો છે, રાઉન્ડ મરાવવા લઈ જાય, તમે બરાબર આવડે છે કે ના, જે આજે જ લાયસન્સ આવ્યું છે, અને કોઈ બેસવા તૈયાર નહોતું. અને ઘણીવાર એટલું ભગવદ નામ એ સમય લેવાય છે, એટલું ભગવદ નામ લેવાય છે, ઘણીવાર નવી નવી સામગ્રી પહેલી વાર બનાવી હોય ને ઘરમાં કોઈ લેવાતી આ ઠાકોરજીને ભોગ ધરતા હોય છે. કેમ ઘરમાં આ ખતરો સહન કરવા કોઈ તૈયાર નતું. તો કમથી કમ પ્રભુના માટે જે સૌથી ઉત્તમ હોય, પ્રભુના સુખનો વિચાર જેમાં હોય, એ વસ્તુ પ્રભુને સન્મુખ કરાય છે. અને એટલા માટે તો અહીંયા કહ્યું કે મુખ્ય સેવન તે સુખી પ્રભુ કરવા, લોકવેદના તાપ નવ ધરવા, પૂજા તે ચાલે શ્રુતિ પ્રમાણે. જો અહીંયા પૂજા અને સેવા બંનેનો ભેદ બતાવ્યો છે. પૂજા વૈદિક ક્રમથી ચાલે અને સેવા જે છે એ સાચા અર્થમાં વજભક્તોના ભાવથી ચાલે. બોલે પૂજા કોની હોય? બોલે પ્રતીકની. પૂજા કોની થાય? બોલે રિપ્રેઝેન્ટેટિવની, કે જેમ સોપારી ઇત્યાદિ પધરાય છે અને અહીંયા આપણે ધરીએ અને મળે એમને, બરાબર, ધરીએ અહીંયા અને મળે કોઈકને, એને કહેવાય પૂજા. અને જેને ધરવું છે એ પોતે આવીને અંગીકાર જ્યારે કરે છે ત્યારે એને કહેવાય છે સેવા. પૂજાની અંદર જે પણ ભોગ ધરવામાં આવે ને એને કહેવાય નૈવેદ્ય. બોલે કેમ? કારણ કે એનું ગ્રહણ પ્રભુ પોતાની દ્રષ્ટિ અને નાસિકાથી કરે, એને કહેવાય નૈવેદ્ય. પણ આપણે ત્યાં જ્યારે ઠાકોરજીને ધરીએ એને કહેવાય ભોગ, કારણ કે એ પ્રભુ પોતે પોતાના મુખારવિંદથી ગ્રહણ કરે છે. અને એટલા માટે સેવા અને પૂજા બંનેનો ભેદ પણ આપણે ત્યાં બતાવ્યો. આપણે ત્યાં એ પ્રગટ આવીને આપણી સેવા સ્વીકાર કરે છે. માટે પૂજા તે ચાલે શ્રુતિ પ્રમાણે, સેવા તે જેનામાં સ્નેહ બંધાણ, કે સેવાની અંદર તો સ્નેહની પ્રબળતા છે, એ વાત અહીંયા 23મા ચંદ્રવડાની અંદર કહી અને આગળ 24મા ચંદ્રવડાની અંદર આપણને લઈ જાય છે. અને આગળ વર્ણન કરતા કહે છે, એક વાર આખા જન્મમાં જો શ્રી કૃષ્ણ ચરણ સ્મરાય તો દર્શન યમદૂતનું કદી સ્વપ્ને પણ નવ થાય જો ભાવ સહિત નિત્ય ધ્યાન તો પછી શું
भाग्य नुमान हरि गुर नहीं तो तेषु थाय जो चे तो करे कष्ट बनाय सेव श्री कृष्ण कृपा बार जो आखा जन्म मां अगर जो कृष्ण चरण स्मरा तो दर्शन यम दूतनु करी स्वप्ने पण थाय जो सहित नित्य था पची शू कहूँ भाग्य अनुमान हरि उर नहीं तो तेषु थाय जो छे तो करे कष्ट बनाय सेव श्री कृष्ण कृपा સ્મરણની ભક્તિનું વર્ણન દયારામભાઈ કરી રહ્યા છે અને સ્મરણનું વર્ણન આગળ કરતા કહે છે કે એકવાર જો આખા જન્મમાં જો કૃષ્ણનું ચરણ સ્મરાય એકવાર આખા જન્મમાં શ્રી કૃષ્ણનું ચરણ સ્મરાય તો દર્શન યમદૂતનું કદી સ્વપ્ને પણ ન થાય. અહીં દયારામભાઈ એટલી વાત કરે છે કે એક જન્મની અંદર એક વાર પણ જો કૃષ્ણના ચરણારવિંદનું ચિંતન જીવને થઈ જાય અને કૃષ્ણના ચરણારવિંદમાં એનું ધ્યાન થઈ જાય. જો ધ્યાન પણ બે પ્રકારના છે, એક યોગીનું અને એક ભક્તનું. યોગી જ્યારે ધ્યાન કરે છે તો પદ્માસન લગાવી અને આંખો બંધ કરીને પ્રભુનું ધ્યાન કરે છે, અને ભક્ત જ્યારે પ્રભુનું ધ્યાન કરે છે તો જેમ યશોદા મૈયા યાની યાની ગીતાની તદ બાલ ચરિતાની ચ દધી નિર્મતને કાલે સ્મરતિ તાન્ય ગાયત, જેમ દહી વલોતા વલોતા હાથ પ્રભુની સેવા કરે છે, મુખ પ્રભુના કીર્તન કરે છે, શરીર હલી રહ્યું છે પણ એમનું ચિત્ત એકમાત્ર પ્રભુનું ચિંતન કરે છે. કદાચ યોગી સ્થિર બેઠો હોય, પદ્માસન લગાવેલું હોય પણ એનું મન તો ચારો ઓર ફરતું હોય, પણ ભક્ત ચાહે નાચતો હોય ચાહે ગાતો હોય પણ એનું ચિત્ત તો એક આપણા પ્રભુમાં સ્થિર હોય. તો એમ આ ભક્તનું ધ્યાન છે. અને એટલા માટે અહીંયા કહે છે કે એકવાર જો આખા જગતમાં શ્રી કૃષ્ણ એકવાર આખા જન્મમાં જો કૃષ્ણ ચરણ સ્મરાય તો દર્શન યમદૂતનું કદી સ્વપ્ને પણ નવ થાય. જો દૂધની અંદર આપણે કહીએ દહીંનું જામણ પડી જાય તો એક ટીપું પડી જાય તો પણ દૂધને બદલી નાખે છે, તો એમ આ જગતમાં આ જીવનમાં કૃષ્ણના ચરણારવિંદનું ચિંતન એકવાર પણ જીવ કરી લે અને એક બૂંદ અમૃત ચાખી લીધીને પછી એનું જીવન આખું અમૃતમય જ થઈ જાય. જેમ યમુનાજી વહી રહ્યા છે પણ એક આચમનમાં આપણે યમુનાજીના જલનું પાન કરીએ છીએ તો પણ એમ નથી કહેતા કે અંજલિ પાન કરીને આવ્યા, આપણે એમ કહીએ છીએ કે યમુના પાન કરીને આવ્યા. એમ એક વાર પણ પ્રભુના ચરણારવિંદનું ચિંતન જીવનમાં થઈ જાય તો ક્યારે પણ યમદૂતોનો સામર્થ નથી હોતું કે એ જીવની પાસે આવી શકે. અને કહે છે કે થાય જો ભાવ સહિત નિત્ય ધ્યાન તો પછી શું કહું ભાગ્યનું માન. જો એક વાર પણ પ્રભુના ચરણારવિંદનું ચિંતન આ જીવનમાં થઈ જાય તો પણ યમયાતનાથી જીવ છૂટી જાય તો જે નિત્ય એ ચરણારવિંદનું ધ્યાન કરતા હોય,
नित्य ए चरणारविंदु चिंतन करता हो तो पछी एना भाग्य नी सराहना शू करी शकाय। अने एटला माटे तो भक्तो जारे जारे पण चिंतन करे छे तो कोनू छठा अज्ञान में जयरे गोपालदास जी पण प्रभुनु चिंतन करू तो चिंतन शेनु करू प्रभु ना चरणारविंदु ने ते पद क्यारे देखी सूजे गोधन पूठे धाये जी ते पद क्यारे देखी सूजे गोधन पूठे धाये जी सगुण स्नेह दर्शन ની વાત પણ ગોપાલદાસજી કરે છે અને દયારામ ભાઈ પણ એ જ ગોપાલદાસજી નું સ્વરૂપ છે કે જે વાત ગોપાલદાસજી કહી કે તે પદ ક્યારે દેખીશું જે ગોધન પૂંઠે ધાયજી કે હે પ્રભુ આપના એ ચરણારવિંદના દર્શન ક્યારે થશે કે જ્યારે ગોધનની પાછળ પાછળ જે ચરણારવિંદ જઈ રહ્યા છે આ એ જ ચરણારવિંદ છે જેમાંથી ગંગાજી પ્રગટ્યા આ એ ચરણ છે જેણે શિલાને અહિલ્યા કરી દીધી આ એ ચરણ છે કે જે કેવટે ધોયા હતા આ એ ચરણ છે કે જે બલિના મસ્તકે આવ્યા હતા અને એ ચરણારવિંદનું ચિંતન જ્યારે જીવ કરી લે છે તો એ યમયાતનાથી છૂટી જાય અને નિત્ય પ્રભુના ચરણોમાં જેનું ચિંતન બનેલું રહે છે નિત્ય પ્રભુના ચરણોનું ચિંતન જેનું મન કરે છે એના ભાગ્યની તો શું સરાહના કરવી એ અહીંયા દયારામભાઈ વિચાર કરે છે કે થાય જો ભાવ સહિત નિત્ય ધ્યાન તો પછી શું કહું ભાગ્યનું માન હરિ ઉર નહીં તો તપે શું થાય જો છે તો કરે કષ્ટ બદલાય અને જો પ્રભુ હૃદયમાં નથી તો પછી તપવાથી શું થાય અને હૃદયમાં આવી ગયા તો આખું જીવન બદલાય એ વાત અહીંયા 24મા ચંદ્રાવડાની અંદર દયારામભાઈ કરી એ કરી આપણે આગળ 25મા ચંદ્રાવડાની અંદર પ્રવેશ કરીએ જેમાં બાલ સેવન ભક્તિનું વર્ણન કરતા દયારામભાઈ કહી રહ્યા છે આપ્યું સ્થળ મૂકીને રમા ચરણ સેવા નવ ચૂકે હૃદય રહિત કદા હરિ કરે પણ પદાશ્રિત નહીં મૂકે મૂકે ના અંધી છે ભક્તિ નિવાસ માને અવલંબે સહુ દાસ એ ભક્તિ છે અતિશય દુર્લભ પ્રાપ્તિ થયે સર્વ સર્વે પદ સુલભ સેવો શ્રી હૃદય સહિત ગદા હરિ કરે પણ પદાશ્રિત નહીં મૂકે મૂકે ન અંધે છે ભક્તિ નિવાસ માટે અવલંબે સહુ પ્રાપ્તિ થયે સર્વે પદ સુ
तब से वो श्री પાદ સેવન ભક્તિનું વર્ણન કરતા દ્રષ્ટાંત આપે છે અને કહે છે કે આપ્યું ઉર સ્થાન મૂકીને રમા ચરણ સેવા નવ ચૂકે. રમા એટલે કોણ? બોલે લક્ષ્મીજી. અને લક્ષ્મીજીને પ્રભુએ કયું સ્થાન આપ્યું હતું? પોતાના હૃદયમાં. બોલે કેમ? બોલે લક્ષ્મીજી એકવાર પ્રભુની પાસે આવ્યા અને કહેવા લાગ્યા કે પ્રભુ હું કોણ થાઉં? બોલે પ્રભુ કહે મારી પત્ની. જો આપના પત્ની થાવ તો પ્રભુ મને એવી જગ્યાએ રાખો કે જ્યાં આપે બીજા કોઈને રાખ્યા ન હોય. તો પ્રભુ કે એવું તો એક જ સ્થાન છે. બોલે શું? બોલે મારું હૃદય, ત્યાં આવીને વસી જાઓ. અને જ્યારે લક્ષ્મીજી પ્રભુના હૃદયમાં વસ્યા, આવીને રહી તો ગયા, પણ પછી જે પણ લોકો પ્રભુના દર્શન કરવા માટે આવે તો પ્રભુના ચરણોમાં નહીં, પ્રભુના હૃદય ઉપર દ્રષ્ટિ કરે. બોલે કેમ? કે ત્યાં કોણ વસેલા હતા? લક્ષ્મીજી. તો લક્ષ્મીજીને થોડો સંકોચ થયો અને કહે પ્રભુ આપના દર્શન કરવા માટે પણ જે આવે છે આપના ઉપર નહીં, મારા ઉપર દ્રષ્ટિ કરે છે અને મને સંકોચ થાય છે. તો પ્રભુ કોઈની દ્રષ્ટિ મારા ઉપર ન પડે ને એવું આપ કંઈક કરો. તો પ્રભુએ શું કર્યું કે તુલસીજીના માળાજી લઈને કંઠમાં ધરી લીધા. અને તુલસીજીના માળાજી કંઠમાં ધર્યા તો લક્ષ્મીજીને ચિંતા ઓર વધી ગઈ. બોલે શું? બોલે મને ઢાંકવાનું કીધું તો મારી સોતન લઈ આવ્યા. અને જ્યારે લક્ષ્મીજીને ઢાંકવા માટે પ્રભુએ તુલસીજીના માળાજી કંઠમાં ધર્યા, લક્ષ્મીજી વિચાર કરે વાંધો નહીં, તુલસીજી છે, એક નહીં તો બે દિવસમાં, બે દિવસ નહીં તો ત્રણ દિવસમાં કરમાઈ જશે. અને આશ્ચર્ય એ વાતનું થયું, દસ દિવસ થયા, પંદર દિવસ થયા, વીસ દિવસ થયા, મહિનો થયો, તુલસીજી કરમાવાની જગ્યાએ વધારે ને વધારે તાજા અને ખીલતા જાય. અને લક્ષ્મીજીને થયું જરૂર મારા પતિ સાથે કોઈ સાંઠગાંઠ કરી લીધી છે, કેમ કરમાતા નથી. અને ઉપરથી હૃદયમાં રહીને જ્યાં દ્રષ્ટિ પડી લક્ષ્મીજીની, પોતા પ્રભુના ચરણમાં, અને લક્ષ્મીજી ચોંક્યા. અને લક્ષ્મીજી આવ્યા પ્રભુ પાસે અને આવીને કહે કે પ્રભુ મારે આપની પાસે એક વિનંતી ફરી કરવી છે. પ્રભુ કહે શું? તો લક્ષ્મીજી કહે કે પ્રભુ મારી ઈચ્છા હવે એવી છે કે મારે મારી જગ્યા શિફ્ટ કરવી છે. પ્રભુ કહે ક્યાં શિફ્ટ કરવી છે? બોલે પ્રભુ કે આપે મને હૃદયમાં રાખી, પણ હવે મને પ્રભુ આપના ચરણોમાં જઈને રહેવું છે. પ્રભુ કહેવા લાગ્યા, અરે લક્ષ્મીજી આપે પોતે કીધું હતું કે હું તો આપની પત્ની છું એટલે મને હૃદયમાં રાખો. તો મેં આપને હૃદયમાં રાખ્યા અને હૃદયમાં બીજા કોઈને મેં રાખ્યા નથી, તો પછી ચરણમાં જવાનું કેમ કહો છો? તો લક્ષ્મીજી કહે કે આટલા સમય સુધી આપના હૃદયમાં રહી અને હૃદયમાં રહીને એક વસ્તુ સમજાઈ ગઈ કે જેટલી કૃપા પ્રભુ આપ આપના ચરણોમાં રહેવાવાળા જીવ ઉપર કરો છો, એટલી કૃપા તો આપના હૃદયમાં રહેવાવાળા જીવની ઉપર પણ કરતા નથી. પ્રભુ જેને હૃદયમાં રાખે તો હૃદયથી તો કદાચ કાઢી પણ શકે, પણ જેને ચરણોમાં રાખે છે એને ચરણોથી દૂર ક્યારે પણ પ્રભુ કરી શકતા નથી. અને જુઓ, હું ઘણીવાર મારા પ્રવચનમાં કહેતો હોઉં છું ને કે જો લક્ષ્મીજી કહે છે કે પ્રભુ હું જાણું છું કે આપ કલ્પ વૃક્ષ છો, તો એના મૂળ શું છે? બોલે આપના ચરણ. કલ્પવૃક્ષના મૂળ કોને કહેવાય? બોલે પ્રભુના ચરણને. અને જેની પાસે મૂળિયા હોય તો વૃક્ષ કોનું કહેવાય? હું ઘણીવાર મારા પ્રવચનમાં કહેતો હોઉં છું ને વિનોદમાં કે ઘણીવાર ઘણાના કમ્પાઉન્ડમાં એવું હોય છે ને કે ઝાડ હોય છે બીજાના કમ્પાઉન્ડમાં, પણ બધા ફળ તમારા કમ્પાઉન્ડમાં આવતા હોય, એવું થતું હોય છે ને? કોને કોને ત્યાં છે એવું? બિચારો પાણી એ પાવે, ખાતર એ નાખે અને બધા ફળ શું કરીએ? પુષ્ટિ જીવ છીએ, મહેનત બીજો કરે અને ફળ તમને મળે. તો ઘણી વાર એવું થાય છે કે નહીં કે બીજાના કમ્પાઉન્ડમાં ઝાડ હોય, બિચારો પાણી એ નાખે, ખાતર એ નાખે, સાચવે એ, પણ ડાળીઓ ને પાંદડા ને બધા ફળ તમારે ત્યાં હોય, એવું બને છે કે નહીં? હવે બધા ફળ જો એ વૃક્ષના તમારે ત્યાં આવતા હોય તો પણ એ ઝાડ કોનું કહેવાય? કે જેના આંગણમાં એના મૂળિયા છે એનું. બરાબર? તો એમ લક્ષ્મીજી કહે પ્રભુ એક વસ્તુ સમજાઈ ગઈ, ભલે આપની દ્રષ્ટિ કોઈના ઉપર હોય, ભલે પ્રભુ આપના હાથ કોઈના માથે હોય, પણ આપ એના જ કહેવાઓ જેના હાથમાં આપના ચરણારવિંદ હોય.
भले आपनी दृष्टि गम्मे त्यां होय, भले आपना हाथ कोई ना माथे होय, पण जेना हाथमां आपना चरण होय आप एना कहेवाओ। माटे लक्ष्मीजी कहे कि प्रभु मारे तो आपना चरणोनी सेवा करवी छे, कारण हृदय रहित कदा हरि करे, हृदयमां राखेला होय तो हृदयमांथी कदा दूर करे, पण पदाश्रित नहीं मूके, चरणों ने पकड़ी ने जे बैठा होय ने एने प्रभु क्यारे पण दूर ना करे। मुके ना अंग्री छे भक्ति निवास, अने कहेवाय के आ चरण शू छे, बोले भक्ति नु निवास। एटले ज्यारे तुलसीजी पण आपणे समर्पीए छे तो क्यां समर्पीए छे? चरणारविंदमां। माटे अवलंबे सहुदास, अने भक्ति ना निवास रूप प्रभु ना चरणारविंद होवाने कारणे बधा जीवो ए चरणारविंद नु अवलंबन ले छे। ए भक्ति छे अतिशय दुर्लभ, प्राप्ति थे सर्व पद सुलभ। अने भक्ति अति दुर्लभ छे, अने ज्यारे प्राप्त थाय त्यारे ए सर्व सुलभ थई जाय। जो आपणा श्री राधाजी छे तो प्रभु बधा मोटा मोटा देवताओ एमनी सेवा करे। जो दयाराम भाई अनेक पद लख्या छे ने, तेमां गुजराती उपरांत मारवाड़ी, पंजाबी, हिंदी, ब्रजभाषा एमां पण आपना घणा बधा पदो छे। तो एमां दयाराम भाईए एक मारवाड़ीमां पद लख्युं छे, अने ज्यारे मारवाड़ीमां पद लख्युं छे तो ए शुं कहे छे कि जारे मोटा मोटा देवताओ, मोटा मोटा देवताओ जारे प्रभुनु स्मरण करता होय, प्रभुनु गुणगान गाता होय, प्रभुनु चिंतन करता होय, पण प्रभु जारे जाए त्यारे राधाजीना चरणोमां, प्रभु जारे जाए तो राधाजीना चरणोमां झुके। तो दयाराम भाईए आवीने राधाजीने पूछ्युं कि हे राधाजी, आपे एवो ते कयो मंत्र कर्यो छे, एवो ते कयो जप कर्यू छे कि जे प्रभुनी साधना मोटा मोटा देवताओ करे ए प्रभु आपनी आराधना करे छे। अने मारवाड़ी भाषा में लखेला पद में दयाराम भाई राधाजी ने पूछे छे, थे कौन मंत्र, थे कौन मंत्र, थे कौन मंत्र साध्यो राधा प्यारी जी, राधा प्यारी जी, थे कौन मंत्र, थे कौन मंत्र, थे कौन मंत्र साध्यो राधा प्यारी जी, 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 थे कौन मंत्र, थे कौन मंत्र, थे कौन मंत्र साध्यो राधा प्यारी जी, राधा प्यारी जी, एक साथ है। थे कौन मंत्र, थे कौन मंत्र, थे कौन मंत्र साध्यो राधा प्यारी जी, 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 थे कौन मंत्र, थे कौन मंत्र, थे कौन मंत्र साधो राधा प्यारी जी, राधा प्यारी जी, जय हो। जय हो, जय हो, देवरा देवे पे तू सेवा करावे, देवराधि देवे तू सेवा करावे, देवराधि विप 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 तू सेवा करावे, ऐसा
सो कौन देव आराध्यो राधा प्यारी जी, ऐसो कौन देव आराध्यो राधा प्यारी जी, ऐसो कौन देव आराध्यो राधा प्यारी जी, ऐसो कौन देव आराध्यो राधा प्यारी जी, कौन मंत्र साधो राधा प्यारी जी, राधा प्यारी जी, सभी पूछिए थे कौन मंत्र, थे कौन मंत्र, थे कौन मंत्र साधो राधा प्यारी जी, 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 थे कौन मंत्र, थे कौन मंत्र, थे कौन मंत्र साध्यो राधा प्यारी जी, राधा प्यारी जी, जय हो। नहीं मंत्र सिंधु सुधा को मिलत नहीं मंत्र, सिंधु सुता को मिलत नहीं मंत्र, सिंधु सुता को मिलत नहीं मंत्र, सिंधु सुता को मिलत नहीं मंत्र, सिंधु सुधा को मिलत नहीं मंत्र, कौन गुरु सो थाने लाध्यो राधा प्यारी जी, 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 कौन मंत्र साधो राधा प्यारी जी, राधा प्यारी जी, थे कौन मंत्र, थे कौन मंत्र, थे कौन मंत्र साधो राधा प्यारी जी, राधा प्यारी जी, हो दयारो प्रीतम प्यारो अजीत ते जीत्यो, दयारो प्रीतम प्यारो अजीत ते जीत्यो, दयारो प्रीतम प्यारो अजीत ते जीत्यो, दयारो प्रीतम प्यारो अजीत
तत जीत रंग छे जे अभंग ते बांध्यो राधा प्यारी जी रंग छे जे अभंग छे बांध्यो राधा प्यारी जी रंग छे जे अभंग ते बांध्यो राधा प्यारी जी रंग छे जे अभंग छे बांध्यो राधा प्यारी जी कौन मंत्र साधो राधा प्यारी जी राधा प्यारी जी थे कौन मंत्र थे कौन मंत्र थे कौन मंत्र साधो राधा प्यारी जी राधा प्यारी जी थे कौन मंत्र राधा प्यारी जी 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 हे कौन मंत्र हे कौन मंत्र कौन मंत्र साधो राधा प्यारी जी राधा प्यारी जी कौन मंत्र ते कौन मंत्र साधो राधा प्यारी जी राधा प्यारी जी राधा प्यारी जी राधा प्यारी जी એટલે તો દયારામભાઈ કહે છે કે રાધાજીએ પ્રભુને એવા મોહી લીધા છે એવા મોહી લીધા છે કારણ કે આપનો સ્વભાવ છે કે જે પ્રભુના ચરણારવિંદનો આશ્રય કરીને બેસે પ્રભુ એના વશ થઈ જાય અને પછી એમના થઈ જાય બધા પ્રયત્ન કરે પણ એમના કેમ કરીને થાય અને એ જ વસ્તુ અહીંયા પાદ સેવન ભક્તિની અંદર આપે વર્ણન કરીને બતાવ્યું અને એ જ કહ્યું કે એ ભક્તિ છે અતિશય દુર્લભ પ્રાપ્તિ થયે સર્વે પદ સુલભ અને જેને પ્રભુના ચરણારવિંદ સિદ્ધ થયા અને ચરણારવિંદ પણ સિદ્ધ કેવી રીતે કહેવાય ને કે જ્યારે પ્રભુ 16,000 રાણીઓની સાથે ત્યાં દ્વારિકામાં રહે છે અને રાત્રિના સમયમાં પણ પ્રભુ શ્રી રાધાજીનું સ્મરણ કરીને જાગી જાય છે અને 16,000 રાણીઓના મનમાં એ પ્રશ્ન રહેતો કે જે રાધાજીને અહીંયા આવીને 16,000 રાણીઓ એમની સેવા કરીએ છે તો પણ ભૂલી શકતા નથી એ રાધાજી કેવા હશે એમનું સ્વરૂપ કેવું હશે એકવાર એમના દર્શન અમને થઈ જાય અને કહેવાય અન્ય પુરાણોમાં એવી કથા મળે છે કે જ્યારે સૂર્યગ્રહણના સમયમાં કુરુક્ષેત્રની અંદર જ્યારે બધા વજવાસીઓને આમંત્રણ આપવામાં આવ્યા ત્યારે ખબર પડી કે શ્રી રાધાજી પણ પધારવાના છે અને આ 16,000 રાણીઓના મનમાં એક જ વાત હતી કે એકવાર એ રાધાજીના દર્શન અમે કરીએ કે જેને પ્રભુને એવી રીતે મોહી લીધા છે કે અમે 16,000 રાણીઓ મળીને સેવા કરીએ છે તો પણ શ્રી રાધાજીને ભૂલી શકતા નથી જ્યારે 16,000 રાણીઓ રાહ જોઈને ઊભી હતી કે ક્યારે રાધાજીના દર્શન થાય અને ત્યારે એક સખી આવી અને એવું અદ્ભુત સ્વરૂપ એવું અદ્ભુત સ્વરૂપ કે દર્શન કરીને બધા મૂર્છિત થઈને ઢળી પડ્યા લાગ્યું કે આ રાધાજી હશે ત્યારે એક સખીએ કહ્યું ના આ તો રાધાજીની દાસીની પણ એક દાસી છે ને ત્યારે 16,000 રાણીઓ વિચાર કરવા લાગી કે એમના દાસીની દાસીને જોઈને આવી દશા થઈ તો જ્યારે રાધાજીને જોઈશું અમારી શું દશા થશે એ કેવા હશે એમનું સ્વરૂપ કેવું હશે કે એમણે પ્રભુને એવા તો મોહી લીધા છે કે 16,000 રાણીઓ મળીને એમની સેવા કરીએ છે તો પણ શ્રી રાધાજીને ભૂલી શકતા નથી અને કહેવાય કે જે વખતે શ્રી રાધાજી પધાર્યા અને રાધાજીના દર્શન આ 16,000 રાણીઓએ કર્યું તો દર્શન કરતા પહેલા મનમાં દ્વેષ હતો મનમાં ઈર્ષા હતી કે રાધાજી અમારી પાસે રહીને પણ એમને ભૂલવા દેતા નથી પણ જે ઘડીએ રાધાજીના દર્શન કર્યા ને મનમાં જાગેલી બધી ઈર્ષા ચાલી ગઈ જ્યારે રાધાજીના દર્શન કર્યા આ 16,000 રાણીઓને એમ લાગ્યું કે આ મારા પ્રભુના કોઈ પ્રિય નહીં આ તો મારા પ્રભુનું સુખ છે
અને પ્રિયતમનું સુખ જોઈને જેવો આનંદ અનુભવ થાય એવા આનંદનો અનુભવ એ 16,000 રાણીઓને થયો. અને કહેવાય કે જ્યારે રાધાજીને પધરાવીને પોતાના કક્ષમાં એ 16,000 રાણીઓ લઈ ગઈ અને એમની ટહેલ કરવા માટે એક ગ્લાસમાં દૂધ રાધાજીને આપ્યું અને કહ્યું કે અમારી વિશેષ તો શું સેવા કરી શકીએ પણ ઈચ્છા એ છે કે આ દૂધ આપ અરોગો. અને કહેવાય કે રાધાજીએ એ દિવસે જ્યારે દૂધ અરોગ્યું અને રાત્રે જ્યારે એ જ રાણીઓ પ્રભુની ચરણ સેવા કરતી હતી તો શું જોયું કે દ્વારિકાધીશના ચરણમાં છાલા પડેલા છે. અને રાણીઓ ચોકી ગઈ કે અરે આપના ચરણારવિંદમાં છાલા કેમ કરીને પડ્યા છે. ત્યારે કહે કે તમે જ્યારે રાધાજીને જે દૂધ અરોગાયું હતું એ દૂધ થોડું ગરમ હતું અને મારા ચરણ તો નિત્ય રાધાજીના હૃદયમાં બિરાજે છે અને ગરમ દૂધ ધારણ કર્યું અને એટલે ગરમ દૂધને કારણે મારા ચરણોમાં છાલા પડી ગયા. તો એમ ચરણ જેને સિદ્ધ થયા છે એ ચરણનો જેને આશ્રય કર્યો છે એ જ તો ચરણના મહિમાને જાણી શકે અને એને જ પાદ સેવન ભક્તિ કહી શકાય. અને આગળ અર્ચન ભક્તિની વાત કરતા દયરામ ભાઈ કહી રહ્યા છે 26મા ચંદ્રવાળાની અંદર હરિયાપક લહી સર્વમા નવ આણવો કોઈનો દોષ મન કર્મ વચને જેમ બને તેમ કરવો સર્વને સંતોષ સંતોષે પ્રાણી પ્રભુ પ્રસન્ન તેથી સુખી પોખે હરિજન સઘળે દરાય પૂજા પ્રભુ કે દેહીને દુભવે તે કૃષ્ણ નો વેરી સેવો શ્રી કૃષ્ણ કૃપા સેવો શ્રી કૃષ્ણ કૃપા વચને જેમ બને તેમ કરવો સર્વને સંતોષ સંતોષ પ્રાણી પ્રભુ પ્રસન્ન તેથી સુખી પોખે હરિજન સઘળે દયાય પ્રભુ કે દેહીને દુભવે તે કૃષ્ણ નવે સેવો શ્રી કૃષ્ણ કૃપાળ સેવો શ્રી કૃષ્ણ કૃપાળ સેવો શ્રી અર્ચન ભક્તિની અંદર વર્ણન કરતા દયારામભાઈ કહી રહ્યા છે કે હરિ વ્યાપક લહી સર્વમાં નવ આણવો કોઈનો દોષ. અહીંયા જો કહે છે જો શ્રી મહાપ્રભુજી પણ કહે ને કે અધૂરે વિપ્રકર્ષવાય યથા ચિત્તમ ન દુષ્યતિ, જ્યાં પણ આપણને અનુકૂળ લાગે ત્યાં જોડે રહો અને અનુકૂળ ન લાગે ત્યાં થોડા દૂર થઈ જાઓ, પણ જોડે રહીને પણ દોષ જોવાનું ન રાખો. અહીંયા શું કહ્યું? હરિ વ્યાપક લહી સર્વમાં નવ આણવો કોઈનો દોષ. હવે અહીંયા કહે છે કે ભગવાન દરેકની અંદર છે કે નહીં? હા કે ના તો બોલો. જેટલા આમનામાં છે એટલા તમારામાં, જેટલા તમારામાં એટલા જ આમનામાં, બધામાં સરખા છે કે નહીં? હા કે ના તો પાડો. અને જ્યારે આપણે કોઈના દોષ જોઈએ તો આ દેહના જોઈએ છે કે અજાણતા અંદર બિરાજેલા પ્રભુના દોષ જોવાઈ જાય છે?
અહીંયા શું કહે છે દયારામ ભાઈ કે હરિ વ્યાપક લહી સર્વમાં નવ આણવો કોઈનો દોષ. જો ભગવાન દરેકની અંદર વસેલા છે અને આપણે એની નિંદા કોઈ ત્રીજાની આગળ કરીએ છે તો વાસ્તવમાં આપણે નિંદા કોની કરીએ છે? એ માટીના પુતલાની કે જેને કારણે એ જીવંત થયો છે, જેના મધ્યમાં બિરાજેલા છે એવા પ્રભુની? અજાણતા આપણે નિંદા કરી કોની રહ્યા છે? પ્રભુની. અને એટલે દયારામભાઈ કહે કે હરિ વ્યાપક લહી સર્વમાં નવ આણવો કોઈનો દોષ, મન ક્રમ વચને જેમ બને તેમ કરવો સર્વને સંતોષ. અને કહેવાય કે જુઓ, પ્રભુ દરેકના મનની અંદર વસેલા છે, દરેકના અંદર રહેલા છે, તો યદિ એના દોષ જોઈએ છે તો આપણે અજાણતા પ્રભુના જ દોષ જોઈએ છે. વિચાર કરો કે સાધારણ મનુષ્યના દોષ જોઈએ તો પણ આપણે ન છૂટીએ, જ્યારે પ્રભુના દોષ જોવાના પ્રારંભ કરી દઈએ તો ક્યાં જઈને આપણે છૂટીશું? અને એટલે તો કહ્યું કે ભગવાન જો દરેકની અંદર વસેલા છે તો કોઈના પણ દોષ તમે કોઈ ત્રીજાની આગળ કહો છો તો માનો કે તમે પ્રભુની નિંદા કોઈની આગળ કરી રહ્યા છો, અને કોઈને પણ તમે જ્યારે સંતોષ આપો છો તો માનો પ્રભુને સંતોષ આપી રહ્યા છો. અને કહ્યું કે મન ક્રમ વચને જેમ બને તેમ કરવો સર્વનો સંતોષ. સંતોષે પ્રાણી પ્રભુ પ્રસન્ન, તેથી સુખી પોખે હરિજન. અને કહેવાય કે જ્યારે આપણા થકી કોઈ જીવને પ્રસન્નતા થાય તો માનવાનું કે આજે પ્રભુ આપણા પ્રસન્ન થયા છે, આજે આપણા પ્રભુને આપણાથી પ્રસન્નતા થઈ છે. અને સગડે દયા એ પૂજા પ્રભુ કેરી, દેહીને દુભવે તે કૃષ્ણનો વેરી. કહું જો બધા માટે સંભાવ અને પ્રેમ રાખો એ પણ પ્રભુની સેવા છે. અને જેના અંદર પ્રભુ બિરાજતા હોય, જાણતા અજાણતા એનું મન દુભાય તો આપણે પ્રભુને દુભીએ છે, એ વાત અહીંયા દયારામભાઈ આપણને કહે છે. અને દરેકમાં સંભાવ રાખીએ એ અર્ચન ભક્તિ છે. તો હવે આગળ આપણે 27 અને 28 બંનેનું ગાન ભેગું કરી લઈશું, જેમાં વંદન અને નમનની વાત છે. એક વાર પ્રણામ શ્રી કૃષ્ણને, જન્મ ધરી જેણે કીધો, અશ્વમેધ દશ અવભૃતના ફળ પર પગ તેણે દીધો, પગ દીધો શા માટે કેવા યજ્ઞ કરે તોય જન્મ તો થાય. કૃષ્ણ પ્રણામી નહીં દે મુક્તિ અધિકતા, એવા એ સેવો શ્રી કૃષ્ણ કૃપા. સ્નેહ મન કર્મ વચને જેણે ધર્મ સાધન પૂર્ણ સહુ કર્યા, નિશ્ચય જાણજો તેણે તેણે કર્યું હરિ પદ અનુકૂળ. દુઃખ પાપનું ટાળ્યું દિન ભાવે કર્યું વંદન હરિને, તે જનની ગર્ભ નામે ફરીને સેવો શ્રી કૃષ્ણ કૃપાળ. Say, oh, she.
कृपा। 27 ચંદ્રાવડાની અંદર વંદન ભક્તિનું વર્ણન કરતા કહી રહ્યા છે કે એકવાર પ્રણામ શ્રી કૃષ્ણને જન્મ ધરી જેણે કીધો અશ્વમેધ દશ અવૃતના ફળ પર પગ તેણે દીધો. કહેવાય કે એકવાર પણ જેણે કૃષ્ણને આ દેહથી પ્રણામ કર્યા તો પ્રણામ કરતાની સાથે માનો અશ્વમેધ અને યજ્ઞ અંતે જે અવૃત સ્નાન કરવામાં આવે જેનાથી યજ્ઞનું ફળ મળે એ 10 અશ્વમેધ યજ્ઞ અને 10 અવૃત સ્નાનના ફળ ઉપર પગ એણે દીધો. અહીંયા આપણને લાગે કે ફળ પર પગ દીધો, પગ દીધો કેમ કહ્યું? તો આગળ એનો ઉત્તર આપે છે અને કહે છે કે પગ દીધો શા માટે કહેવાય? યજ્ઞ કરે તો એ જન્મ તો થાય પણ કૃષ્ણ પ્રણામીને નહીં દે, મુક્તિ અધિકતા એમાં એ. જો એમ કહેવાય છે કે એક વાર પણ પ્રણામ જ્યારે આપણે પ્રભુને કરીએ છે તો પ્રણામ જીવ ક્યારે કરે છે કે જ્યારે પોતાની અસમર્થતા અને એમની સમર્થતાનું જ્ઞાન થાય છે ત્યારે. પ્રભુના ચરણોમાં વંદન ક્યારે કરીએ છે કે જ્યારે આપણી અસમર્થતા અને એની સમર્થતાનું જ્ઞાન થાય. જ્યાં સુધી પોતાની સમર્થતા માણસ માનતો હોય ને તેનું દેહ તો ઝૂકે છે પણ એનો અહમ ઝૂકતો નથી. જો દેહ ઝૂકવો અને હું ઝૂકવું બંનેમાં બહુ ભેદ છે. ઘણીવાર બહુ ઝૂકતો માણસ પણ પાછળથી એનો અહમ તો ટટ્ટાર ઊભો હોય છે. ઝૂકવા ઝૂકવામાં પણ બહુ ફરક હોય છે. અને માટે કહ્યું કે એકવાર પ્રણામ શ્રી કૃષ્ણને જન્મ ધરી જેણે કીધો અશ્વમેધ દશ અવૃતના ફળ પણ એણે પગ દીધો. અને પગ દીધો એટલે એ જગ્યા એણે રોકી લીધી. જે આપણે કહીએ ને કોઈક વસ્તુ પડી હોય અને પહેલી જેને દેખાય તે પોતાનો પગથી દબાવી ના દે. અને પહેલો જેનો પગ પડ્યો વસ્તુ કોની કહેવાય? કહો તો ખરા. હા, તો એમ જેણે એકવાર પ્રણામ કર્યો તો પ્રણામ કરતાની સાથે આ અનેક અનેક યજ્ઞોના ફળ ઉપર જાણે એણે પગ દઈ દીધો હોય એ ફળ એને સહજ રીતે એકવાર પ્રભુના પ્રણામ કરવા માત્રથી પ્રાપ્ત થઈ ગયો. બોલે કેમ પગ દીધો શા માટે કહેવાય? કે અનેક અનેક યજ્ઞ કર્યા હોય તો યજ્ઞ કર્યા પછી પણ જન્મ થાય પણ પ્રભુને જે પ્રણામ કરે છે એનો જન્મ પાછો થતો નથી. અને એ જ વસ્તુ આ 28 ચંદ્રવાળાની અંદર પણ કહી અને કહ્યું નમન કર્યું નંદલાલને સ્નેહે મન કર્મ વચને જેણે. નમન કર્યું નંદલાલને, જો નમન તો કર્યું પણ કેવી રીતે? સ્નેહે મન કર્મ વચને જેણે. જો ઘણીવાર આપણે નમન તો કરીએ છે પણ આપણા કરેલા વંદન, આપણા કરેલા પ્રણામ, આપણા કરેલા નમન અધૂરા રહી જાય છે. બોલે અધૂરા કેમ રહી જાય છે? કે જ્યારે જ્યારે પણ તમે પ્રભુને વંદન કરો છો ને ત્યારે પ્રભુ આપણી પાસે કંઈક અપેક્ષા રાખે, જ્યારે પ્રણામ કરો ત્યારે કંઈક અપેક્ષા રાખે, જ્યારે એક નમન કરો ત્યારે કંઈક અપેક્ષા રાખે. બોલે કેવી રીતે? બોલે જ્યારે તમે પ્રભુને વંદન કરો તો પ્રભુ કહે તારા વંદન સ્વીકારીશ પણ મને વચન આપ, તું વંદન તો કરે છે પણ મારા પ્રત્યે વફાદાર રહીશ. જ્યારે પ્રભુને પ્રણામ કરીએ છે તો પ્રભુ કહે તું પ્રણામ તો કરે છે પણ મારા પ્રતિ પ્રમાણિક રહીશ. જ્યારે નમન કરીએ છે તો પ્રભુ કહે છે કે નમન તો કરે છે પણ નમક હલાલી રાખીશ. પણ આપણા કરેલા વંદન, પ્રણામ અને નમન એ અધૂરા રહી જાય છે કારણ કે વંદન તો કરીએ છે પણ પ્રભુને વફાદાર રહેતા નથી. પ્રણામ તો કરીએ છે પણ પ્રભુ પ્રત્યે પ્રમાણિક રહેતા નથી. અને નમન તો કરીએ છે પણ જેનું નમક આપણે લઈએ છે એના પ્રત્યે જ નમક હલાલી રાખતા નથી. અને એટલે આપણા કરેલા વંદન, આપણા કરેલા પ્રણામ એ અધૂરા રહી જાય છે. અને નમન એટલે શું? એક આચાર્ય એ પણ કહ્યું કે મન વિનાના થઈ જવું ન મન. મન વિનાના થઈ જવું એને કહેવાય ન મન. બોલે મન પ્રભુને અર્પણ કરી દઈએ તો સાચા કરેલા નમન એ નમન કહેવાય. અને એટલે જ આપણે ત્યાં મનને સુમન પણ કહેવાય છે ને. શું કહેવાય છે? જો ન મન એમાં પણ મન, સુમન એમાં પણ. જ્યારે મન પ્રભુને આપી દઈએ તો ન મન થયા કહેવાય. અને એ આપણું સુંદર મન જ્યારે પ્રભુને અર્પણ કરીએ ત્યારે પણ એ સુમન કહેવાય. તો આપણે પ્રભુને જ્યારે પુષ્પ
લઈને પ્રભુની પાસે જઈએ ત્યારે માનવાનું કે આપણું સુંદર મન છે જે પ્રભુને આપવા જઈએ છે, પણ તકલીફ તો એ થાય છે કે મન પ્રભુને અર્પણ કરવા જઈએ એ પણ આપણું મન હોતું નથી. બોલે ક્યાં ક્યાંકથી તોડેલું હોય છે. તમે ક્યારેક રોડ ઉપર કે રસ્તા ઉપર ક્યારેક તમે મોર્નિંગ વોક કરવા ગયા હો ને, તમને સવારે એક બહુ કોમન દ્રશ્ય દેખાશે. તમે જરી રસ્તા ઉપર આમ મોર્નિંગ વોક કરવા ગયા હો તો તમને એક બહુ કોમન દ્રશ્ય શું દેખાશે? બોલે જેટલા પણ ધાર્મિક લોકો છે ને એ કોઈના ને કોઈના કમ્પાઉન્ડમાં લટકતા હશે. એટલે કેમ? બોલે ફૂલો તોડવા. જેટલા પણ ધાર્મિક લોકો સવારે જોશો ને બધા કોઈને કોઈ કમ્પાઉન્ડમાં લટકતા હશે. બોલે કેમ? બોલે ફૂલ તોડવા. અને પાછા કોઈ ના પાડે કે વાયુ અમે છે, ઉગાડ્યું અમે છે, ધ્યાન અમે રાખ્યું છે, અને તમે તોડો છો. પણ એની પાસે બ્રહ્માસ્ત્ર. બોલે આ ભગવાન માટે તોડું છું. અને સવારે સવારે કોઈ લોકોને લાગે કે આ ભગવાનનું નામ આપ્યું તો એને નાય ન પડાય. નથી આપણે વાવ્યું, નથી સિંચ્યું, નથી ઉછેર્યું, નથી એને કેળવ્યું, બસ ડાયરેક્ટ કોઈનું લઈને અને અર્પણ કરવા જઈએ તો એવું સુમન પ્રભુ સ્વીકાર કરે? આજે આપણે આપણા મનને એવી રીતે રેડીમેડ કરીને આપવાનો પ્રયત્ન કરીએ છે અને માટે પ્રભુ સ્વીકાર કરતા નથી. તો અહીંયા કહે છે કે તું નમન તો કરે છે, પણ તારું કરેલું નમન હું ત્યારે સ્વીકાર કરું જ્યારે મારા પ્રત્યે નમક હલાલી રાખે. હા, આપણે જેનું મીઠું લીધું હોય આપણું કહેવાય ને કે એનું મીઠું ખાધું છે, એની સાથે મારે કપટ ન કરાય. તેમ જે આપણને અરુગાવી રહ્યા છે એનું કેમ કપટ કરાય? જેને આપણે વંદન કરીએ છીએ તો પ્રભુ કહે છે કે વફાદાર રહીશ. પણ વંદન તો કરીએ છીએ, પણ કેટલા વફાદાર એમના પ્રતિ રહીએ છીએ આપણે જાણીએ છીએ. પ્રણામ તો કરીએ છીએ, પણ કેટલા પ્રમાણિક રહીએ છીએ આપણે જાણીએ છીએ. માટે કહ્યું કે ધર્મ સાધન પૂર્ણ સહુ કર્યા નિશ્ચય જાણજો એણે, જેણે કર્યું હરિપદ અનુકૂળ, દુઃખ પાપનું ટાળ્યું મૂળ, દીન ભાવે કર્યું વંદન હરીને, તે જનથી જનની ગર્વ ના આવે ફરીને. જેણે ભાવથી વંદન પ્રભુને કર્યું એ ફરી જનનીના ગર્વ ના આવે એ વાત અહીંયા દયારામભાઈએ કરી. ને હવે દાસભક્તિની વાત કરતા 29મા ચંદ્રવાળાની અંદર કહી રહ્યા છે. દાસપણામાં સૌભાગ્ય છે પતિ પુરુષોત્તમ જે ધણી છતે વિધવાપણું બ્રહ્મ જ્ઞાની માન્યું મન સાથે માને જે ઉજભૂપ જગત પ્રજે જાણી રાણીનું રૂપ પણ પતિ સુખ અથડા છે શેને સેવો શ્રી કૃષ્ણ કૃપાળ સેવો શ્રી કૃષ્ણ કૃપાળ. દાસપણામાં સૌભાગ્ય છે આગળ પતિ પુરુષોત્તમ જે માથે આ તરફથી વાત નથી આવતી. ફરી એક વાર દાસપણામાં સૌભાગ્ય છે આગળ પતિ પુરુષોત્તમ જેને માથે ધણી છતે વિધવાપણું બ્રહ્મ જ્ઞાની માન્યું મન સાથે માને જે હું ઉપ જગત પૂજે જાણી રાણી નું રૂપ પણ પતિ સુખ સ્વપ્ને નહીં એડે
कृष्ण कृपाल सेवो श्री कृष्ण कृपाल सेवो श्री कृष्ण कृपाल। जो अहीं दास भक्ति नी बहु सुंदर बात दयाराम भाई करे छे અને કહે છે કે દાસપણામાં સૌભાગ્ય છે પતિ પુરુષોત્તમ જેને માથે। જો બ્રહ્મ સંબંધ લીધું એ દિવસથી હરિરાયજી કહે છે કે બ્રહ્મ સંબંધ એ પણ આપણા પ્રભુ સાથેના અલૌકિક લગ્ન છે। ને જ્યારે બ્રહ્મ સંબંધ લઈને પ્રભુને પોતાના અલૌકિક પતિ બનાવ્યા અને એ આપણને સૌભાગ્ય મળ્યું કે પતિના સુખનો અનુભવ કરી શકીએ, એની સેવા કરી શકીએ, પણ બ્રહ્મ સંબંધ લઈને હજી જેના ઘરમાં ઠાકોરજી નથી પધાર્યા તો માનજો એણે એવી શરત મૂકી છે, લગ્ન તો કરું પણ પતિને ઘેર રહેવા। બ્રહ્મ સંબંધ લીધા પછી હજી જેના ઘરમાં ઠાકોરજી નથી પધાર્યા માનજો લગ્ન કરીને પણ પિયર મારે છે। અને જે દિવસે આપણા ઘરમાં આપણા ધણી પ્રભુ પધારે ત્યારે માનવાનું કે હવે સાસરે આવ્યા। અને એટલા માટે અહીંયા કહે છે કે દાસપણામાં સૌભાગ્ય છે પતિ પુરુષોત્તમ જેને માથે। અને કહેવાય કે પ્રભુના દાસ બનીને પણ એ દાસત્વનું સૌભાગ્ય છે। દાસત્વનું સૌભાગ્ય એટલા માટે કે આપણો સંબંધ પ્રભુ સાથે જોડાયો, આપણે પ્રભુના છીએ। પણ અહીંયા કહે છે કે જુઓ તો ખરા, ધણી છતે વિધવાપણું બ્રહ્મ જ્ઞાની માન્યું મન સાથે। પણ અહીંયા એક ભક્તની વાત કરી અને બીજા બ્રહ્મ જ્ઞાનીની વાત કરી। ભક્ત તો એ છે કે જે ભગવાનને પોતાના સ્વામી માની પોતે દાસ બની અને એમની સેવા કરતા કરતા, એમની ટહેલ કરતા કરતા જીવનની એક એક ક્ષણને ધન્ય કરે છે। પણ બ્રહ્મ જ્ઞાની એ છે જે કહે છે કે અહમ બ્રહ્માસ્મિ। તો અહીંયા દયારામભાઈ કહે છે જે પોતાને જ બ્રહ્મ ઘોષિત કરવા લાગ્યો, જેણે પોતાને જ બ્રહ્મ માની લીધા, એ તો એવું જ છે કે પ્રભુરૂપી પતિ છે તો એને ભૂલીને પતિ હોવા છતાં પણ વિધવાપણું જેણે સ્વીકાર કરી લીધું છે। અને જુઓ, પ્રભુના દાસ બનીને સૌભાગ્ય મળે પણ જ્ઞાન પ્રાપ્ત કરીને યદી પોતાને જ બ્રહ્મ ઘોષિત કરી દે, પોતાને જ બ્રહ્મ માની લે, કારણ કે જ્ઞાનીઓની પરમ ઉપલબ્ધિ શું, અહમ બ્રહ્માસ્મિનો અનુભવ, અને હું જ બ્રહ્મ છું એમ કહેવા લાગે, પોતાને જ બ્રહ્મ ઘોષિત કરી દે, તો અહીંયા દયારામભાઈ કહે છે કે એની દશા શું છે કે જ્યારે એ રાણી રાજાની સાથે જ્યાં જ્યાં જતી તો ત્યાં બધા એનો જય જયકાર કરતા, એને ખૂબ વાહ વાહ કરતા, એની સ્તુતિઓ ગાતા, એના ગુણગાન ગાતા, અને જેટલું સન્માન એ રાણીને મળતું એમ રાણીને લાગવા લાગ્યું કે આ બધું સન્માન લોકો મને આપી રહ્યા છે। જ્યારે રાણીને એમ લાગવા લાગ્યું કે આ બધો માન સન્માન મને મળે છે, અને એમ માનીને રાજા એકવાર ક્યાંક બહાર ગામ ગયા અને રાજાનો મુગુટ પહેરી એ પોતે રાજાના સિંહાસન પર બેસી ગઈ અને કહેવા લાગી, ઘોષણા કરી દીધી કે આજથી હું જ રાજા છું, તો એને રાજા તરીકે કોઈ સ્વીકારશે? આ સુધી રાણી જ્યાં જ્યાં પણ રાજા સાથે જતી તો એને જે સન્માન મળતું હતું એ એના વ્યક્તિગત રૂપે નહીં પણ રાજા જોડે છે તો રાજાની રાણી તરીકે સન્માન મળતું હતું, અને જ્યાં જ્યાં પણ જાય છે તો રાજાની રાણી તરીકે સન્માન મળે છે। અને રાજાને કારણે મળેલા સન્માનને કારણે જો એને ભ્રમ થઈ જાય કે આ બધું માન સન્માન એ મને મળે છે, અને રાજાને બાજુમાં કરી એ પોતે રાજાના સિંહાસનમાં બેસી રાજાનું મુગુટ પહેરી લે અને ઘોષણા કરી દે કે આજથી હું રાજા છું, તો જગતના લોકો એને રાજા તરીકે જલ્દી સ્વીકારશે? નહીં સ્વીકારે। બોલે કેમ? કારણ કે આ રાજાને કારણે જે માન મળતું હતું પણ એને પોતાને રાજા ઘોષિત કરી દીધો, તો કહેવાય બ્રહ્મ જ્ઞાનીની દશા એ જ થાય છે કે બ્રહ્મ જ્ઞાનીને જે રાજાને ભજવા માટે, જે પ્રભુને ભજવા માટે દાસત્વ મળવું જોઈતું હતું પણ એની સેવા છોડી એના સિંહાસનમાં પોતે ગોઠવાઈ જાય અને પોતે ઘોષણા કરી દે કે અહમ બ્રહ્માસ્મિ। જ્યારે પોતે ઘોષણા કરી દે કે હું જ બ્રહ્મ છું, તો દયારામભાઈ કે એની દશા કેવી છે કે છતે ધણીએ એ વિધવાપણું અનુભવ કરી રહી છે। અને એટલે કહ્યું
કે ધણી છતે વિધવા પણ હું બ્રહ્મ જ્ઞાની માન્યું મન સાથે, મન સાથે માને જે હું જ ભૂપ, રાણી એમ માની લે કે હું જ રાજા, જગત પૂજે જાણી રાણીનું રૂપ, અને રાણીને એમ લાગવા લાગે કે આ જગતમાં જે એક માન સન્માન મળી રહ્યું છે એ રાજાને કારણે નહીં પણ મારા સ્વરૂપને કારણે મળી રહ્યું છે, અને એવો ભ્રમ એને થઈ જાય તો પછી એ પોતાના પતથી ચૂકી જાય. અને એટલા માટે એમ કહ્યું કે પણ પતિ સુખ સ્વપ્ને નહીં, અને એને એ અથડાય છે ને, અને એટલા માટે કે આ બ્રહ્મજ્ઞાની જે છે એની દશા પણ એવી જ થઈ જાય કે પ્રભુની ભક્તિ પ્રભુની સેવા છોડીને જે સુખ પ્રભુનું લેવું જોઈએ એની જગ્યાએ પોતાની જ બ્રહ્મ ઘોષણા કરી દે તો એ બસ વ્યક્તિ ચૂકી જાય છે. એવી વાત અહીંયા 29માં ચંદ્રવડાની અંદર દયારામભાઈ કરી, અને આગળ 30માં ચંદ્રવડામાં એ જ દાસભક્તિની વાતને વધારતા કહે છે. દાસપણે જે આનંદ છે તે નથી ભળે જગદીશ, જ્ઞાનીનું સુખ એવું જાણજો, પાગ આશે છેદાવે શીશ, શીશ છેદ્યા પછી મુકટ ક્યાં ધરે, સહુ મૂર્ખ કોઈ મનમાં વિચારે, જડને તે શો જડ પાનનો સ્વાદ, જન જૂરો નહીં પામે આહલાદ, સેવો શ્રી કૃષ્ણ કૃપા, સેવો શ્રી કૃષ્ણ કૃપા. દાસ પણે છે આનંદ છે આગળ, તે નથી ભળે જગદીશ, જ્ઞાનીનું સુખ એવું જાણજો, પાગ આશે છેદાવે શીશ, શીશ છેદ્યા પછી મુકટ ક્યાં ધરે, સહુ મૂર્ખ કોઈ મનમાં વિચારે, જડને તે શો જડ પાનનો સ્વાદ, જન જુદો નહીં પામે આહલાદ, સેવો શ્રી કૃષ્ણ કૃપા, સેવો શ્રી કૃષ્ણ કૃપાળ, સેવો શ્રી કૃષ્ણ કૃપાળ. જો આ દાસભક્તિની વાતમાં છે થોડી થોડી વેદાંતની વાતો બધી દયારામભાઈ કરેલી છે, અને વેદાંતની વાતો કરે છે, અને અહીંયા કહ્યું કે દાસ પણે જે આનંદ છે તે નથી ભળીએ જગદીશ. કદાચ પ્રભુ એમ કોઈ કહે કે સાયુજ્ય મુક્તિ આપી દે કે સારૂપ્ય મુક્તિ આપી દે, પ્રભુ પોતાના શ્રીઅંગમાં એને ભેળવી દે, પોતાના જેવું સ્વરૂપ આપી દે, તો પણ એ સુખ નથી જે સુખ પ્રભુના દાસત્વમાં છે. બોલે કેમ? દયારામભાઈ કહે કે દાસ પણે જે આનંદ છે તે નથી ભળે જગદીશ. બોલે પ્રભુ પોતાના સ્વરૂપમાં આપણને ભેળવી દે ને, પોતાના સ્વરૂપમાં આપણને મેળવી દે, તો પણ એ સુખ નથી. બોલે કેમ? કે જ્ઞાનીનું સુખ એવું જાણજો, પાગ આશે છેદાવે શીશ. બોલે જે જ્ઞાની એમ ચાહે છે કે હું પ્રભુના સ્વરૂપમાં મળી જઈશ, પ્રભુમાં મારું સાયુજ્ય કે સારૂપ્ય મળી જશે તો મને આનંદનો અનુભવ થશે, એમ વિચાર કરી એ પોતાના જ્ઞાન દ્વારા પ્રભુના સ્વરૂપમાં ભળી જાય, તો દયારામ ભાઈ કે એની દશા એવી જ છે કે પાગ પહેરવાની લાલચમાં કોઈ કહે તને પાગ આપું તો ખરા, પણ એની કિંમત ચૂકવી પડશે. બોલે શું? તારું માથું કપાઈ દે તો આ પાગ આપું. હવે માથું કપાઈને
માથાના ભોગે આપણે પાગ લઈએ તો પછી એ મૂર્ખો કહેવાય કે જ્ઞાની કહેવાય? તો અહીંયા એ જ કહ્યું કે જ્ઞાનીનું શું કેવું છે, જે એમ વિચાર કરે કે હું પ્રભુનું સુખ લઉં, પણ ક્યારે જ્યારે પ્રભુના સ્વરૂપમાં ભળી જાઉં તો પ્રભુના સ્વરૂપમાં ભળીને પ્રભુનું સુખ લેવું એ એવું જ છે જેમ પાગ પહેરવાની લાલચમાં માથું કપાવ્યું અને માથું કપાવવાના બદલામાં પાગ લીધી, તો એ પાગ શું કામની? કહ્યું જ્ઞાનીનું સુખ એવું જાણજો, પાગ આશે છેદાવે શીશ, શીશ છેદ્યા પછી મુગુટ ક્યાં ધરે? જ્યારે એકવાર શીશ કપાઈ દીધું તો મુગુટ પહેરશે ક્યાં? સહુ મૂર્ખ કોઈ મનમાને વિચારે, જળને તે શું જળ સ્પાનનો સ્વાદ. હવે જો આપણે તરસ્યા હોઈએ અને જળ લઈએ તો કેવી તૃપ્તિ થાય, ટાળક વળે કે ના વળે? હવે ગરમી હોય પણ જળને જળનો સુખ ક્યારે મળે? એક માછલી પણ કેવાય જ્યારે જલની અંદર તરતી હોય ને તો અંદર રહીને એ જળપાન કરી શકતી નથી, એણે જલની સપાટીથી થોડા ઉપર આવવું પડે પછી એ જલનું પાન કરી શકે. જો જલમાં મળી જાય તો જલનું સુખ લઈ ન શકે, થોડોક ભેદ થાય તો પછી જલનો સ્વાદ લેવાય. એમ કહેવાય કે પ્રભુનો આનંદ અને પ્રભુનું સુખ લેવું છે તો પ્રભુમાં ભળીને નહીં પણ પ્રભુના દાસ બનીને પ્રભુનું સુખ લેવાય, અને પ્રભુના દાસ બનીએ તો પ્રભુના સ્વરૂપામૃતનો સુખ આપણને પ્રાપ્ત થાય. અને એટલે કહ્યું જળને તે શું જળનો પાનનો સ્વાદ, જન જુદો રહી પામે આહલાદ. થોડાક જુદાપણો થાય તો આપણે એનો સ્વાદ લઈ શકીએ, અને એમ દાસ બનીને પ્રભુનો સુખ લેવાય. એ બા દયારામભાઈએ આ 30મા ચંદ્રવડાની અંદર કહી, અને એ જ દયારામભાઈનું એક સુંદર રાસ. જો આપણે પ્રયત્ન કરીશું દયારામભાઈનું સાહિત્ય પણ થોડું લેતા જઈએ, એક સુંદર રાસ દયારામભાઈનું છે જેમાં નામ છે બહુ પ્રચલિત કે આઠ કુવા ને નવ વાવડી. સાંભળ્યું છે ને? અને જો આના ભાવ બહુ ગૂઢ છે, સોળ સોળ ગોપીઓ, આના અર્થ કરો તો રાસ પરક પણ અર્થ થાય એનો. બનઘટ લીલા તો છે પણ રાસનો પણ અર્થ થાય, કારણ કે જુઓ આમાં જયારે ગોપીઓ આવે છે તો સોળે શૃંગાર સજીને આવી રહી છે. અને વાવડી કોને કહેવાય? જ્યાં પોતે નીચે ઉતરીને જલ લેવાય. અને કૂવો કોને કહેવાય? નીચે ના ઉતરાય, એમાં દોડું નાખીને ઘડો નાખીને જળ લેવાય. તો પ્રભુના પણ રસદાનના પ્રકાર અલગ અલગ છે, અને એના ભાવ વિચારીએ તો એટલા રહસ્ય અને ગૂઢ ભાવો છે, પણ એ તો જયારે પ્રભુ કૃપા કરશે ત્યારે આપણને ભાવ ફલિત થશે, પણ આપણે એનો આનંદ લઈએ. દયારામભાઈ કહે છે આઠ કુવા ને નવ વાવડી રે લો, આઠ કુવા ને નવ વાવડી રે લો. સુણસે પનિહારી નિહાર મારા વાલાજી, આવને જાઓ મહી વેચવા રે લો. આઠ કુવા ને નવ વાવડી રે લો, સુણસે પનિહારી નિહાર મારા અમારા બાલાજી હો, હવે ને જાઓ મહી વેચવા રે લો. જીરે હવે ને જાઓ મહી વેચવા રે લો. એ હો સભી કી તાલિયા ભાવ સે. સોનાતે કેરું મારું બેડલું રે લો, સોનાતે કેરું મારું બેડલું રે લો, સોનાતે કેરું મારું બેડલું રે લો, સોનાતે કેરું મારું બેડલું રે લો. ઈ ઢોણી રતન જડાવ મારા એ મારા બાલાજી હો, હવને જાઓ મહી વેચવારે લો. હોજીરે હવને જાઓ મહી વેચવારે લો. ગડો મેં ભર્યો રેલો, ગેડ
गड़ में भरो रे लो केड़ मरड़ी ने खड़ो में भरो रे लो टूटो मारो नक वे सोहार मारा हो मारा भला जी हो हवाने जाओ मही बेचवार है जी रे हवाने जाओ मही बेचवार लो आठ कुवाने नव बावड़ी रे लो आठ कुवाने नव बावड़ी रे लो हो काठ ते उबो कान जीरे लो काठ ते उबो कान जीरे लो बाई मने घड़ू लो चढ़ाव मारा हे मारा वाला जी हो हवा नहीं जाऊं मही बेच बार लो हवा नहीं जाऊं मही बेच बार लो सरखा गोवाड़िया रे लो तुझ सरखा गोवाड़िया रे लो तुझ सरखा गोवाड़िया रे लो तुझ सरखा गोवाड़िया रे लो ते तो मारा बापा ना गुलाम मारा हो मारा वाला जी हो हवा नहीं जाओ मही बेचवार लो जी रे हवा नहीं जाओ मही बेचवार लो आठ कुवाने नव बावड़ी रे लो आठ कुवाने नव बावड़ी रे लो सुन से पनिहारी निहार मारा हो मारा वाला जी हो हवा नहीं जाओ मही बेचवार लो हवा नहीं जाओ मही बेचवार लो तुझे सरखी गोवालणी रे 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 लो ते तो मारा पगनी पे जार मारा हो मारा वाला जी हो हवा नहीं जाओ मही बेचवार लो हवा नहीं जाओ मही बेचवार लो आठ कुवाने नव बावड़ी रे लो आठ कुवाने नव बावड़ी रे लो दयाना प्रीतम प्रभु पातड़ा रे लो जी दयाना प्रीतम प्रभु पातड़ा रे लो दयाना प्रीतम प्रभु पातड़ा रे लो जी दयाना प्रीतम प्रभु पातड़ा रे लो ते तुम्हारा प्राण ना आधार मारा हो मारा वाला जी हो हवा नहीं जाओ मही बेचवार लो हवा नहीं जाओ मही बेचवार लो आठ कुवाने नव बावड़ी रे लो आठ कुवाने नव बावड़ी रे लो सोर से पनिहारी निहार मारा हो मारा वाला जी हो हवा नहीं जाओ मही बेचवार लो हवा नहीं जाओ मही बेचवार लो
સોનાતે કેરુ મારુ બેડ રૂરેલો સોનાતે કેરુ મારુ બેડ રૂરેલો ઢોણીએ રતન જડાવ મારા હો મારા પાલા જે હો આવાને જાઉં મહી વેચવારે લોલ જીરે આવાને જાઉં મહી વેચવારે લોલ આઠ કુવાને નવ વાવડી રે લોલ આઠ કુવાને નવ વાવડી રે લોલ સોળસે પનિહારી નિહાર મારા હો મારા વાલા જે હો આવાને જાઉં મહી વેચવારે લોલ આવાને જાઉં મહી વેચવારે લોલ આવાને જાઉં મહી વેચવારે લોલ આવાને જાઉં મહી વેચવારે લો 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 બોલિયે શ્રી ગોવર્ધન નાથ કી જય એક વાર બધા જ્યાં છો ત્યાં બેસી જાઓ બેસી જાઓ બધા બેસી જાઓ જયદેવલાલજીના આજે ફરી આપણને એક વચનામતનો લાભ પણ મળશે એનાથી પૂર્વ જે કાલે લક્ષ્ય ટીવીના માધ્યમથી અહીંયા બેઠકજીના માટે ઘોષણાઓ થઈ અને ઘણા બધા વૈષ્ણવનો પ્રતિસાદ આવી રહ્યો છે તો માત્ર 5 જ મિનિટની અંદર એ વૈષ્ણવો કે જે આ બેઠકજીના બૃહદ કાર્ય અને જે 500 વર્ષ ઉપરાંત આ જે કાર્ય પુષ્ટિ માર્ગ માટે થવા જઈ રહ્યું છે એમાં પોતાનું યોગદાન આપીને જોડાયા છે તેમને નામ બોલાવવામાં આવશે અને જે અમદાવાદના હાજર છે તો એ અહીંયા સ્ટેજ પર આવશે અને પૂજ્ય પિતૃચરણના હાથે એમને આશીર્વાદ આપવામાં આવશે તો ખાલી 5 જ મિનિટની અંદર આપણે ક્રમ કરી અને પછી જયદેવલાલજીના વચનામતોનો લાભ લેશું શ્રીવલ્લભાધીશ કી જય મંચસ્થ બિરાજમાન વલ્લભ કુલ પરિવારના યુગલ ચરણ અરવિંદમાં દંડવત પ્રણામ પૂજ્યશ્રીએ વધાઈ આપી અને વિશ્વભરમાંથી વૈષ્ણવ સમુદાય આ બૃહદ કાર્યમાં જોડાઈ રહ્યો છે તો એવા કેટલાક વૈષ્ણવના નામ અહીંયાથી હું એનાઉન્સમેન્ટ કરવા જઈ રહ્યો છું પરમ ભગવદીય હરીશકુમાર રજનીકાંત પરીખ મુંબઈ 25,000 તાળીઓથી વધાવીશું રાજુભાઈ વ્રજલાલભાઈ ભોજાણી અમદાવાદ 11,000 અહીંયા હાજર જે હોય અમદાવાદના લોકલ તો સ્ટેજ પર આવજો પૂજ્ય મિત્રચરણના હાથે એમને આશીર્વાદ આપવામાં આવશે જગદીશભાઈ વાડીલાલ શાહ અમદાવાદ 11,000 વલ્લભ સત્સંગ મંડળ છોપડા જલગાંવથી 25,000 હંસરાજભાઈ પૂજાભાઈ જૂનાગઢ 11,111 જમનાદાસ તુલસીદાસ ચાંગ જૂનાગઢથી 11,111 દિલીપભાઈ અને રેખાબેન થોભાણી અમદાવાદ 21,100 પ્રિયાબેન દેવાંગભાઈ કોટક મુંબઈ 21,000 મહેન્દ્રભાઈ બિસાની એન્ડ ફેમિલી મુંબઈ 51,000 મનસુખભાઈ પી સોનીગરા અમદાવાદ 1,00,000 રંજનબેન બી પરીખ અને સોનલબેન એમ પરીખ અમદાવાદ 11,000 પૂર્વીબેન રાકેશકુમાર શાહ અમદાવાદ 11,000 ભદ્રાબેન જયંતલાલ દોશી અમદાવાદ 11,000 અને મિનલબેન એમ શાહ અમદાવાદ 11,000 તથા કિશોરભાઈ પ્રાણજીવનદાસ પોપટ અમદાવાદ 1,08,000 આ સર્વે વૈષ્ણવોને તાળીઓથી વધાવીશું અને હજુ પણ અહીંયા ઉપસ્થિત વૈષ્ણવો તથા લક્ષ્ય ચેનલના માધ્યમથી કથાનું રસપાન કરી રહેલા વૈષ્ણવો આ બૃહદ કાર્યમાં જોડાવા ઈચ્છતા હોવ તો આપને ટીવી સ્ક્રીન ઉપર સંપર્ક સૂત્રમાં પુષ્ટિ પરિવારના ટ્રસ્ટીગણના સંપર્ક સૂત્ર આપેલા છે તો આપ કોઈપણ ટ્રસ્ટીનો સંપર્ક કરી આ ભગીરથ કાર્યમાં જોડાઈ અને આપની સેવાનું યોગદાન નોંધાવી શકો છો ઉપસ્થિત વૈષ્ણવો પાછળ કાઉન્ટર ઉપર આપનું યોગદાન અને સેવા નોંધાવી શકો છો
चरणन केरो हरो सो दृढ़ चरणन के હવે આપણે ઉપસ્થિત સર્વે વૈષ્ણવ વતી પૂજ્ય શ્રી જયદેવલાલજી મહોદયશ્રીને વિનંતી કરીએ કે આપની મધુરવાણીથી આપણને સૌને લાભાન્વિત કરે. પૂજ્ય શ્રી જયદેવલાલજી મહોદયશ્રી. શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી ગોવર્ધનનાથ કી જય, શ્યામ સુંદર શ્રી અમને મહારાની કી જય. निस्साधन जनोद्धार कर्ण प्रकटीकृत गोकुले सस्वरूप श्री वल्लभ शरण मम. परम श्रद्धे परम पूज्य श्री पितृचरण आचार्य पीठ पर विराजमान श्री अदुनाजी दादा भाई, श्री द्वारकेशलाल जी दादा भाई, चिरंजी व्रजराज बाबा, चिरंजी प्रथमेश बाबा, सर्व मुख्य मनोरथियों एवं આ સુંદર સત્સંગ રૂપી કથામૃતનું રસપાન કરવા આવેલા સર્વે ભાવિક વૈષ્ણવજનો, ખૂબ જ સુંદર ચર્ચા આજે આપણે શ્રવણ કરી. પાદ સેવન ભક્તિ, અર્ચન ભક્તિ, જે વિશિષ્ટ અને સુંદર ભક્તિઓના પ્રકાર છે અને જેનો ઉપયોગ મહાપ્રભુજી પુષ્ટિ માર્ગી સેવા પ્રણાલિકામાં બતાવ્યો છે એનું સુંદર વિસ્તારને વર્ણન આજે આપણે શ્રવણ કર્યું. જો કર્મની વાત ગીતામાં કરવામાં આવી તો કર્મમાં સેવામાં અંતર હોય છે અને ક્રિયામાં પણ અંતર હોય છે. જે હમણાં જે બધી વિભિન્ન વ્યાખ્યાઓ કરી આપણે સાંભળી, ફૂલો દ્વારા સમજાવ્યું કે ભાઈ કોઈના ઘરમાં ફૂલ ઉગ્યા, ફૂલ તોડીને લઈને આવ્યા અને કોઈએ ધરી દીધા, તો એ સંપૂર્ણ સેવા નથી થઈ. પણ ક્રિયા શું છે? જેમ કોઈ એક મિસ્ત્રી હોય અને મિસ્ત્રી કામ કરતો હોય, એને જોઈ અને એનો છોકરો એની જેમ ક્રિયા કરવા લાગે, કારણ કે એને કોઈ માપદંડનું જ્ઞાન નથી કે શું બનાવે છે એનું જ્ઞાન નથી, એટલે એ બાળકની કરેલી એ ક્રિયા કહેવાશે. મિસ્ત્રીને ખબર છે કે શું નિર્માણ કરી રહ્યો છે, એનો માપદંડ ખબર છે, એનો ઉપદેશ શું છે, અને એના દ્વારા એ જે બનાવે છે તો એને એનું કર્મ કહેવાય. હવે એ જ મિસ્ત્રી જ્યારે વૈષ્ણવ બની જાય અને એના હૃદયમાં ભાવ આવે કે હું મારા ઠાકોરજી માટેનું બિરાજવાનું સિંહાસન બનાવું છું, હું મારા ગુરુ માટેના પાદુકાજી બનાવું છું, તો એનું કરેલું કર્મ એ કર્મ ન રહેતા સેવા બની ગયું અને એને ફળ આપનારું બની ગયું. આ સુંદર ભાવના છે, કારણ કે કર્મ ભગવાન કહે છે ગીતામાં કે તમને બાંધનારા છે. મનુષ્ય કર્મની ગતિ પ્રમાણે વારંવાર જન્મ લે છે, વારંવાર એને બધું ભોગવવું પડે છે. પણ મહાપ્રભુજી એ જ બતાવે છે કે તમે જે કર્મ કરો છો એને સેવા માનીને કરશો. તમે ઘરમાં બુહારી કરો છો તો માનો મારા ઠાકોરજીનું આંગન છે, હું અહીંયા સુંદર એને બુહારી કરું છું, તો એ તમારી સેવા બની ગઈ. તમે તમારા માટે રોજ રાંધતા હોય અને ભાવના એવી કરી મેરે ગોપાલ કે લે આજ મેં સુંદર સામગ્રી સિદ્ધ કરું છું, તો મહાપ્રભુજીનો કહેવાનો આશ્રય કે તમે જે નિત્યના કર્મ કરો છો એને હું સેવા બનાવી દઈશ અને તમારું કલ્યાણ હું નિશ્ચિત રૂપે કરી દઈશ. અને ફૂલોમાંથી જો આપણે વિચાર કરીએ, એક જગ્યાએ અમને પ્રશ્ન કર્યો હતો એક વૈષ્ણવે કે અમે લોકો તો જ્યારે ફૂલો બધા ભેગા કરીને રાખીએ છીએ અને જે ફૂલો કરમાવવાની તૈયારીમાં હોય અને કરમાવી રહેલા હોય એની માળાજી બનાવીને ઠાકોરજીને ધરી દઈએ અને બાકીના તાજા બીજા દિવસ માટે રહેવા દઈએ. પણ કે એક દિવસ મારી છોકરીને સેવામાં બોલાવી અને એણે બધા તાજા તાજા ફૂલો વીણી લીધા અને એના માળાજી ધર્યા. મેં કીધું તમારા કરતાં તો આ વધારે ભાવિક કહેવાય કે એને અમારા ઠાકોરજીને તાજા ફૂલો ધર્યા. જો કૃપણતા અને કંજૂસી રાખીએ ને તો પછી તમે તાજા ફૂલો ઠાકોરજીને ક્યારે ધરશો?
એટલે ક્યારે પણ ફૂલની માળાજી બનાવો ને તમને એવું લાગવા લાગે કે આ ઠાકોરજીને લાયક નથી, તો એ નહીં ધરવાનું, કાઢી નાખવાનું. અમારે તો જમના દાસ એવો ભાવ જોઈએ કે 125,000 રૂપિયાનું ગુલાબનું ફૂલ જ્યારે સિંહાજીના મસ્તક ઉપર ધરાવ્યું, સિંહાજીનું મસ્તક ઝૂકી ગયું કે ધન્ય છો તારો ભાવ. એવા વૈષ્ણવ છે પુષ્ટિ માર્ગમાં. અને સુંદર દયારામભાઈની એટલી સુંદર વ્યાખ્યાઓ છે, બહુ હૃદયસ્પર્શી વ્યાખ્યાઓ અને જીવનમાં અપનાવવાની વ્યાખ્યાઓ છે. ગુણ ઉપર ગુણ કરે એ તો રીત પ્રકાશ છે જગતમાં, પણ અવગુણ ઉપર ગુણ કરે એ મોટા હરિના દાસ. જો આજે જ આપણે સાંભળ્યું કે વૈષ્ણવે ક્યારે નિંદા પ્રપંચ કે દોષારોપણમાં કે કોઈના દોષ જોવામાં બહુ પડવું નહીં. વાકે મન કી વો જાને મેરે મન જગદીશ, હરિરાયજીની વાણીને યાદ કરી લેવાની કે આપણે શું છે આપણે એનું ચિંતન કરવાનું કે હું વલ્લભનો દાસ છું, દાસ ધર્મને જગાડવાનો, હું સેવક છું, હું આ બધા પ્રપંચોમાં ક્યાં ફસાવાનો છું. કારણ કે શાસ્ત્રોમાં એવી પણ એક વાત આવે છે કે કદાચ કોઈ જાણે અજાણે દોષ કરીને તો છૂટી ગયો, પણ તમે એના દોષોને યાદ રાખી અને એના ઉપર આરોપ રાખો તો કદાચ એ દોષના ભાગીદાર આપણે પણ બની જઈએ છીએ. કારણ કે આપણે આંગળી ચીંધી. માટે એ બધા પ્રપંચોની વિસ્મૃતિ કરી અને પ્રભુમાં ધ્યાન લગાવો અને ગુરુમાં પણ દ્રઢતાથી એની ભક્તિ કરવાની. એ પણ દયારામભાઈ બહુ સુંદર સમજાવે છે કે એ પ્રમાણે જો તમે ગુરુમાં ભાવ રાખશો તો ક્યારે પણ અભાવ નહીં આવે. સુંદર સમજાવ્યું કે જો તમને ગુરુમાં લાલચ દેખાય તો માનવાનું કે વામન ભગવાનનું તત્વ વધારે છે. વામન ભગવાનને યાદ કરી લેવા. જો ગુરુમાં ક્રોધ દેખાય તો માનવું કે નરસિંહ અવતાર પ્રગટ થયો છે. જો ગુરુ મર્યાદાશીલ લાગે તો માનવાનું કે રામ આવ્યા છે. અને અમારા ગુરુ જો નટખટ દેખાય ને તો માની લેવાનું કૃષ્ણ કનૈયા લાલ કી જય. તો ક્યારે પણ તમને અભાવ નહીં આવે, તમે દ્રઢ થઈ જશો. દયારામભાઈ બહુ સુંદર સમજાવ્યું છે કે ગુરુને દ્રઢ રીતે દરેક રૂપમાં ભગવાનના અવતારો જોવા તો તમે ક્યારે અભાવ નહીં આવે. અને અવગુણ ઉપર ગુણ કરવું એ આપણા 84252 ને આપણે યાદ કરીએ તો અવગુણ ઉપર પણ ગુણ કરી શકે છે. રણછોડદાસજીની વાર્તામાં આવે છે કે જ્યારે બહાર ગયા હતા અને એક ચોર ઘરમાં આવી ગયો અને ચોરે એમના છોકરાને પણ મારી નાખ્યો અને જમીનમાં દાટી અને ખજાનો લઈને જ્યારે જઈ રહ્યો છે અને ત્યારે જ રણછોડદાસજી ઘરમાં આવ્યા અને કહે છે કે અરે ભાઈ તું મારા ઘરે આવ્યો છે અને ભૂખ્યો થોડી જવા દઈશ, તું ચાલ મારી સાથે. પેલો શરમાઈ રહ્યો છે કે મેં આના ઘરમાં ચોરી કરી અને છોકરાને મારી નાખ્યો અને આ કેવો માણસ છે કે મને જમવા માટે બોલાવે છે. ખૂબ જ આગ્રહ કર્યો કે ના અમારે ત્યાં પ્રસાદ લીધા વગર અમે જવા જ ના દઈએ. પેલો બિચારો શરમ ના માર્યો, પાણી પાણી થઈ ગયું. અને જો વૈષ્ણવની અંદર કેટલી શક્તિ હોય છે અને વૈષ્ણવ બધા જાણકાર બી હોય છે, એ ત્યાં જાય છે માટીના ડગલા પાસે, ત્યાંથી માટી હટાવે છે, અષ્ટાક્ષર બોલીને છોકરાને બી જીવતો કરે છે. આ બાજુ પેલો બેઠો છે, આ બાજુ એનો છોકરો જેણે એને મારી નાખ્યો એ પણ બેઠો છે અને અહીંયા રણછોડદાસજી પણ બેઠો છે. પેલો તો આંખમાંથી આંસુની ધારાએ રડવા લાગ્યો, પેલો જે ચોરી કરવા આવ્યો તો ખરેખર કે ભાઈ દુનિયામાં બધા બહુ લોકો જોયા પણ વલ્લભના દાસને વલ્લભના સેવકો આજે જોઉં છું કે ધન્ય છો તમે લોકો કે મેં આટલો આટલો ખરાબ કર્યો કે તમારે ત્યાં ચોરી કરી છોકરાને મારી નાખ્યો, છતાં પણ તમે કેટલા મહાન ભક્ત છો, બધું જાણવા છતાં મને પ્રસાદ લેવડાવો છો. અને તમારી અંદર શક્તિ પણ કેવી છે કે આ મરેલા છોકરાને પણ જીવિત કરી નાખ્યો. તે બધું સામર્થ્ય ક્યાંય ને ક્યાંય આપણા વૈષ્ણવની અંદર બી છુપાયેલું છે, પણ તમે એવી શ્રદ્ધાને જગાડીને તો જુઓ. પછી જો અમારો ઠાકોરજી કેવી કૃપા કરે છે, ઠાકોરજી તો પરમ કૃપાળુ છે. જો ઘણીવાર વૈષ્ણવ ફરિયાદ કરતા હોય કે જે અમારા ઉપર ઠાકોરજીની કૃપા નથી કે આમ નથી ને પેલું નથી, તમને થયું કે એકવાર ઠાકોરજીને વિનંતી કરીને પૂછી લે કે ભાઈ આટલા બધા લોકો આવી બધી વાતો કરતા હોય તો ઠાકોરજીનું શું કહેવું છે? અને ઠાકોરજી એ જ કીધું કે ભાઈ જીવને કહો કે મનમાં મનોરથ તો કરે તો હું પૂરા કરું ને. આપણે મનમાં મનોરથો જગાડીએ કે મારે હવે આમ ઠાકોરજીને લાલ લડાવવું છે, પેલું લાલ લડાવવું છે, આમ સેવા કરવી છે પેલી, તો અમારા ગોપાલ પ્રભુ પ્રસન્ન થાય ને તમારા મનોરથોને પૂર્ણ કરે. મનમાં દરેક વૈષ્ણવ કંઈક ને કંઈક મનોરથ જગાડવાનો તો પૂરા થાય. ક્યારે સામર્થ્યનો વિચાર નહીં કરવો કે કદાચ હું આ મનોરથ કરાવું ને મારું સામર્થ્ય છે કે નહીં, એવું બધું વિચાર નહીં કરવાનો. બસ મનમાં મનોરથ કરો, પૂરા ઠાકોરજી કરાવશો.
પણ પ્રત્યેક વૈષ્ણવે મનમાં એ મનોરથ વિચારવાનો અને ભાવથી સેવા અર્ચન ભક્તિ વંદન ભક્તિ કરતા રહેવાની. પછી સામર્થ્ય અને શક્તિ ભગવાન આપશે. જો એકવાર એક બહુ મોટી ઉંમરના માજી હતા અને બાજુમાં કોઈ બીજો માણસ રહેતો હતો અને માજીને મળવા આવ્યો અને કહેવા આવ્યો કે જો હું તો હિમાલયમાં જઉં છું, ત્યાં જઈને તપ કરીશ, જપ કરીશ અને સિદ્ધિઓ પ્રાપ્ત કરીશ. 12 વર્ષ સુધી હિમાલયમાં રહીને આવ્યો, સિદ્ધિઓ પ્રાપ્ત કરીને આવ્યો. માજીને બોલાવ્યો કે માજી બહાર આવો. માજી પુષ્ટિ માર્ગે હતા અને માજીને નદીની પાસે લઈ ગયો અને નદીની ઉપર એની સિદ્ધિઓ બતાડવા લાગ્યો. નદી ઉપર આરામથી ચાલીને ગયો, આરામથી ચાલીને પાછો આવ્યો. માજીને કીધું કે જો માજી, હું 12 વર્ષ સિદ્ધિઓ માટે ગયો હતો અને આટલી બધી સિદ્ધિઓ મેળવીને આવ્યો છું. જો તમે પણ 12 વર્ષ સુધી તપ કર્યું હોત તો તમને પણ સિદ્ધિ મળી જાય. માજી તો આપણા તો બહુ અમારા ભગવદી હતા. એ માજીએ સરસ જવાબ આપ્યો. માજી એક નાવવાળા પાસે ગયા અને આરામથી નાવમાં બેસીને પેલે પાર ગયા. આરામથી પેલે પારથી આ પાર આવી ગયા અને પેલા નાવિકને 2 પૈસા આપ્યા કે તું આ 2 પૈસા માટે 12 વર્ષ બગાડીને આવ્યો, અમારા ગોપાલની સેવા કરે તો ઠાકોરજી એટલી બધી કૃપા કરી દે કે તારું કલ્યાણ થઈ જાય. કે મેં તો 12 વર્ષ સુધી એટલા મનથી સેવા કરી કે ઠાકોરજી મારા હાથનું અરોગવા લાગ્યા, ઠાકોરજી મારા ઉપર કૃપા કરવા લાગ્યા, ઠાકોરજી મારી સાથે વાતો કરવા લાગ્યા. તો આ પુષ્ટિ માર્ગે જેવું છે કે જે કોઈ સિદ્ધિ ન માંગે રહે એને કોઈ સિદ્ધિની આવશ્યકતાઓ નથી, કોઈ યોગ કોઈ ફળની કામના નથી કે એને કોઈની અપેક્ષા પણ નથી અન્યની. એ તો કેવલ કૃષ્ણનું આશ્રય કરે છે. સેવો શ્રી કૃષ્ણ કૃપાળ. અન્યનો વિચાર પણ જો મનમાં જાગે છે તો આપણી ભક્તિ અધૂરી છે કે આપણે એમના સામર્થ્યનો વિચાર નથી કર્યો. માટે આપણને અન્યની યાદ આવી. અમે તો એ જ કહીએ છીએ કે તમને ઠાકોરજી ભૂલાય જ નહીં, કારણ કે જો ભૂલાય તો તમને અન્યની યાદ આવે ને. તો જો તમારા સ્મરણમાં ઠાકોરજી રહેશે ને તો ક્યારેય પણ અન્યાશ્રય નહીં થાય. તો માટે આ સુંદર દયારામભાઈની એટલી સુંદર ગાથાઓ છે, એટલી સુંદર ચર્ચાઓ છે, એટલા સુંદર ધોળપદો છે, પ્રાચીન ધોળપદો 8 કુવા અને 9 વાવડી અને એવા એટલા સુંદર કીર્તનો છે કે અપાર ખજાનો છે. તો એમનું તો જેટલું ચિંતન મનન કરીએ એટલું ઓછું છે. તો વિશેષ તો કંઈ ન કહેતા અંતમાં એટલું જ કહું છું, ખામોશ રાતો કે પહેલું મેં સિતારે નહીં હોતે, ખામોશ રાતો કે પહેલું મેં સિતારે નહીં હોતે, સુખી આંખો મેં રંગીન નજારે નહીં હોતે, હમ ભી ન કરતે પરવાહ, હમ ભી ન કરતે પરવાહ, અગર આપ સભી શ્રી ઠાકોરજી કો ઇતને પ્યારે નહીં હોતે. જય હો શ્રી વલ્લભાદીશ કી. આટલો કહી અમારા વખતે નહીં વિરામ આપીએ છીએ. ખૂબ જ સુંદર વચનામૃત અને ભક્તિપોષણ રસપાન મહામહોત્સવના સંપૂર્ણ મનોરથી પરમ ભગવદીય શ્રી અમિતાબેન દિનેશભાઈ શાહ, નૈનાબેન સુરેશભાઈ શાહ તથા મુખ્ય મનોરથી શ્રી લોપાબેન ચંદ્રેશભાઈ પટેલ, ઉદયભાઈ શાહ, નિકુંજબેન ધીરુભાઈ શાહ, ગૌરીબેન ફૂલચંદભાઈ પટેલ મંચ ઉપર આવી આરતીનો લાભ લેશો અને સહમનોરથી રસિકલાલ ચિમનલાલ ચોકસી, આશાબેન નીતિનભાઈ દેસાઈ, રૂમિત જગદીશભાઈ ગાંધી, વિમલાબેન ભગુભાઈ પટેલ, અરુણાબેન દીપકભાઈ દેસાઈ, મંજુલાબેન પ્રફુલ્લચંદ્ર શાહ તથા શુભેચ્છક મનોરથી શ્રી મધુબેન પટેલ, નર્મદાબેન પટેલ, પ્રજ્ઞાબેન એચ ભટ્ટ, આપ સર્વે મંચની નીચેથી આરતીનો લાભ લેશો. સફલ કર લીજે અપનો જન્મ, સફલ કર લીજે આરતી વલ્લભ વર કીજે, આરતી વલ્લભ વર કીજે. દેવી જન કે કારણ આય
શ્રી ગોવર્ધન નાથ કોલાય, સાથ શ્રી ગોવર્ધન નાથ કોલાય. આરતી વલ્લભ ભગવત કો મર્મ સમજાયો, લીલા રસ ભૂતલે પ્રગટાયો, લીલા રસ ભૂતલે પ્રગટાયો. આરતી વલ્લભ હર કી છે, આરતી વલ્લભ હર કી છે. નિજ જન કે સબ દોષ મિટાય, સબકો બ્રહ્મ સંબંધ કરાય, સબકો બ્રહ્મ સંબંધ કરાય. આરતી વલ્લભ હર કી છે, આરતી વલ્લભ હર કી છે. સેવા રીત પ્રીત શીખલા, પુષ્ટિ માર્ગ કી જ્યોત જલાય, પુષ્ટિ માર્ગ કી જ્યોત જલાય. આરતી વલ્લભ હર કી છે, આરતી વલ્લભ હર કી છે. અબ તો ઇતની કરુણા કીજે, અબ તો કરુણા કીજે, અબ તો ઇતની કરુણા કીજે. વલ્લભ અપની શરણ મેં લીજે, વલ્લભ અપની શરણ મેં લીજે. આરતી વલ્લભ હર કી છે, આરતી વલ્લભ સફલ કર લીજે, અપનો જન્મ સફલ કર લીજે.